हरे राम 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 हरे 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 कृष्णा कृष्णा कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण एवरीवन। हरे मारो कृष्ण हरे प्रभुजी। कृष्ण। અવાજ આવે हरे છે ને? कृष्ण प्रभुजी। સ્લાઇડ પર हरे બરાબર कृष्ण દેખાય છે प्रभुजी। ને? હરે કૃષ્ણ। हाँ देखा है। हरे कृष्ण हरे प्रभुजी। कृष्ण થેન્ક યુ। प्रभुजी। હરે કૃષ્ણ। સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને તમને બધાને આવકારતા મને ખૂબ આનંદ થાય છે। આજે ખૂબ પવિત્ર દિવસ છે, વ્યાસ પૂર્ણિમા અથવા ગુરુ પૂર્ણિમા કહેવાય। ગુરુ પૂર્ણિમા વ્યાસ પૂર્ણિમા શું કામ કહેવાય? કારણ કે ગુરુના ગુરુ એ વ્યાસદેવજી છે। બધો જ્ઞાનનો સોર્સ ક્યાંથી આવે છે? વ્યાસદેવજી પાસેથી। ચાર વેદો ક્યાંથી આવે? વ્યાસદેવજી પાસેથી આવે। ઉપનિષદો, પુરાણો, ઇતિહાસ, રામાયણ, મહાભારત, અલ્ટિમેટ સોર્સ કયો છે? વ્યાસદેવ છે। એટલે વ્યાસ પૂર્ણિમા કહેવાય। હા, અને આપણે જે આસન ઉપર બેઠા હોય, જે લોકો લેક્ચર આપતા હોય, જે બધા ભાગવતો છે ભગવાનના, તો એને વ્યાસાસન કહેવાય। એને ગુરુઆસન નથી કહેવાતું, વ્યાસ આસન કહેવાય। શું કામ વ્યાસાસન કહેવાય? કારણ કે એ ગુરુનું આસન છે, એનું ખૂબ મહત્વ છે વ્યાસાસન। બરાબર। તો આજે વ્યાસદેવજીને આપણે યાદ કરીએ। નારદજી ને પ્રશ્ન પૂછે છે વ્યાસદેવજી। વ્યાસદેવજી આપણે થોડી ચર્ચા કરી લઈએ, વ્યાસદેવજીને યાદ કર્યા છે તો। વ્યાસદેવજીએ 4 વેદો, 108 ઉપનિષદો, 17 પુરાણોની રચના કરી અને પછી પણ એને સંતોષ નથી થતો। એનું મન છે મૂંઝાય છે, એને ક્યાંય ચેન નથી પડતું। તો નારદજીને પૂછે છે કે નારદજી એના ગુરુ છે વ્યાસદેવના। તો વ્યાસદેવજી પૂછે છે કે પ્રભુ આવું કેમ થાય છે? તમે મને ગાઈડ કરો। નારદજી તરત જ એક જ શ્લોકમાં એને ઠપકો આપે છે। એક જ શ્લોકમાં પૂછે છે વ્યાસદેવજી, તરત એક જ શ્લોક શ્રીમદ ભાગવતમ સ્કંદ પહેલાની અંદર આવે છે। તો નારદજી તરત એમ કે છે કે તમે બધું એક વેદોના તમે 4 વેદો કર્યા, 17 પુરાણો લખ્યા અને તમે 108 ઉપનિષદો, ઇતિહાસ ઘણું બધું લખ્યું, પણ તમે છે ને વાસુદેવ કૃષ્ણની ભક્તિનો મહિમા તમે ક્યાંય બતાવ્યો નથી 4 વેદોમાં। તમે નકરું નિરાકાર નિરાકાર, ભગવાનની ભક્તિ કેમ કરવી, ભગવાનને કઈ રીતના પ્રાપ્ત કરવા, આપણું અલ્ટિમેટ ગોલ શું છે, તમે આની તો ક્યાંય ચર્ચા નથી કરી। તમે ભગવાનનો મહિમા, ભગવાનની લીલાઓનું તમે ક્યાંય વર્ણન નથી કરેલું। તમને શાંતિ ક્યાંથી મળશે? તમને સંતોષ ક્યાંથી મળશે? નારદજી એમ કે છે વ્યાસદેવજીને, જો વ્યાસદેવજી 4 વેદો લખીને પણ સંતોષ નથી મળતો, અને આપણા બધા ઘણા 4 વેદો વાંચવા પાછળ પડ્યા હોય છે। વેદો વાંચવામાં કોઈ વાંધો નથી, પણ વેદોનો સાર શું છે? 15મા અધ્યાયના 15મા શ્લોકમાં ભગવાન કૃષ્ણ પોતે એમ કે છે કે વેદેશ્ચ સર્વૈર અહમ એવ વેદ્યો। 4 વેદો જાણીને જાણવાના કોને છે? તો કૃષ્ણ એમ કે છે કે મને છે। સેમ વસ્તુ વ્યાસદેવજીને સંતોષ નથી થતો। તો વ્યાસદેવજી નારદજીને પૂછે છે કે ભગવાન તમે તો મહાભાગવત છો। તો નારદજી તરત એને કહે છે કે તમે વાસુદેવની મહિમાનું વર્ણન નથી કર્યું, તમને સંતોષ ના થાય। પછી વ્યાસદેવજી છે એ શ્રીમદ ભાગવતમ નું નિર્માણ કરે છે, લખે છે, અને એ શ્રીમદ ભાગવતમ એટલે એને અમલમ પુરાણ કહેવાય છે, પરમહંસોનું પુરાણ કહેવાય છે શ્રીમદ ભાગવતમ, કે જેને આપણે ઇસ્કોન જે વૈષ્ણવો જે છે, ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય, એ 100% ફોલો કરે છે કોને? શ્રીમદ ભાગવતમ અને ભગવદ ગીતા અને ચૈતન્ય ચરિતામૃત। બરાબર। તો આવા મહાન વ્યાસદેવની ગુરુ શિષ્ય પરંપરામાં આપણે બધા આવીએ છીએ। આ કોઈ સામાન્ય વાત નથી કે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવું, મંગળા આરતી કરવી અને ભગવદ ગીતા આપણે આ સમજવી પ્રભુપાદની, આ કોઈ સામાન્ય ઘટના નથી। ગુજરાતની અંદર કેટલી પોપ્યુલેશન છે, કેટલા માણસો અત્યારે ક્લાસની અંદર હાજર છે, તમે જોઈ લો કે તમારો સ્થાન ક્યાં છે। તમે કોઈ સામાન્ય માણસો નથી। આપણે વ્યાસદેવની ગુરુ શિષ્ય પરંપરામાં આવે। બાકી ઘણા બધા માણસો ભટકે છે। તમે જુઓ ઘણા બધા ઓનલાઈન ગુરુ બધા ફરતા હોય છે, મોટા મોટા ગુરુઓ, મોટું મોટું નામ, પોતાનું નામ આપી દે સદગુરુ, પણ એને કરવાનું શું છે ખબર નથી। બધા વૃક્ષો વાવવામાં લાગેલા છે, નદીઓ સાફ કરવામાં લાગેલા છે, ઇંગ્લિશમાં પ્રવચનો આપે, મીઠી મીઠી ભાષા બોલે, સારું લાગે, પછી એને અલ્ટિમેટ ગોલ પૂછો ખબર જ નથી। કારણ કે ગુરુ શિષ્ય પરંપરામાં છે જ નહીં। 4 પરંપરા છે, ભગવાન ક્લિયરલી કહે છે જો એ પરંપરામાં હોય તો જ આપણે યોગ્ય જગ્યાએથી જ્ઞાન મેળવીએ છીએ। એટલે આપણે બધા ખૂબ ફોર્ચ્યુનેટ છીએ, ખૂબ ભાગ્યશાળી છીએ
કે આપણે સીધા પ્રભુપાદજીની ભગવદ્ ગીતાનું અહીંયા સાથે મળીને પઠન કરીએ છીએ. બિલકુલ સામાન્ય ઘટના નથી. માણસોના હાથમાં ભગવદ્ ગીતા આવે ને તોય સમજી નથી શકતા. તો આવા પરમ પૂજ્ય વ્યાસદેવજી, એ તમને બધાને ખબર છે, વ્યાસદેવ છે ભગવાન કૃષ્ણનો પોતાનો સાહિત્યિક અવતાર છે. શ્રીમદ ભાગવતમ સ્કંદ પહેલાની અંદર વર્ણન આવે છે, કૃષ્ણ દેવપાયન વેદ વ્યાસ આખું નામ છે. તો એ વેદ વ્યાસજીના ચરણોમાં આજે આપણે વંદન કરીએ. અને એવા જ બીજા સનાતન ગોસ્વામીજી છે, એમનો આજે તિરોભાવ દિવસ છે. આજે એમને શરીર છોડી દીધું હતું. ક્યારેક ચર્ચા કરીશું સનાતન ગોસ્વામી કોણ હતા, રૂપ ગોસ્વામી કોણ હતા. તમે આગળ આવશો લેવલ 2 માં તમને ખ્યાલ આવશે. તમે શોર્ટમાં કહું, તમે જે વૃંદાવનના જે દર્શન કરી રહ્યા છો અત્યારે, ભગવાનની જે લીલા સ્થળો તમે બધા જોઈ રહ્યા છો ને, એ માત્ર ને માત્ર આ જે 6 ગોસ્વામીઓ છે ને એના આશીર્વાદ. તો એવા સનાતન ગોસ્વામીઓના ચરણોમાં આપણે વંદન કરી અને મંગળાચરણથી આપણે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ. નીચે જે આ તમે ફોટો જોવો છો ને, એ સદગોસ્વામીઓ છે. જો આ છે સદગોસ્વામીઓ છે, બરાબર. સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહ શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિપ્રિય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ખૂબ સુંદર અધ્યાય. હરે કૃષ્ણ. અધ્યાય ત્રીજો. ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના તમને બધાને પણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો શરૂઆત કરીએ. ખૂબ સરસ ચેપ્ટર છે કર્મયોગ. ઘણા બધાને આ કર્મયોગના ચેપ્ટરમાં ખૂબ રસ પડે, કારણ કે આપણે બધા કર્મ તો કંઈક ને કંઈક કરતા હોય. સારું કર્મ, ખરાબ કર્મ, જાણતા અજાણતા પાપ કર્મ થઈ જાય, પુણ્ય કર્મ કરતા હોય, અને એની શું અસરો પડે એક્ઝેક્ટલી. બધાને બહુ રસ હોય કે અમે કર્મ કરીએ છીએ પણ એક્ઝેક્ટલી એની અસરો શું છે. એટલે આ ચેપ્ટરમાં બહુ બધા માણસોને ઇન્ટરેસ્ટ હોય છે. તો એવા કર્મ અને કર્મયોગ એ બંનેમાં ફરક છે. શ્રીમદ ભાગવતમના એક શ્લોકની અંદર પ્રભુપાદજી સુંદર મજાનું વર્ણન આપે છે કે કર્મ એટલે શું, કર્મયોગ એટલે શું. આપણે આજે જોઈશું કર્મયોગ એટલે શું છે. ભગવાનના શબ્દો. આજે તમે જોયું હોય તો જે મંગળાચરણ છે મેં ગુજરાતીમાં લીધેલું હતું, એની નીચે જે ભાવાર્થ હતો એ ગુજરાતીમાં હતો. તો જે લોકોને મંગળાચરણ ના સમજાતું હોય એ ફરીથી આ વિડીયો પ્લે કરી અને એની નીચે જે ભાવાર્થ છે જરૂરથી તમે વાંચજો. આપણી પાસે સમયની મર્યાદા હોવાના કારણે આપણે એમાં બહુ ડિટેલમાં જઈ શકતા નથી. પછી આપણે ચેપ્ટરને અધ્યાયને પૂરતો ન્યાય આપી ના શકીએ એટલા માટે, બરાબર. તો આ જે અધ્યાય છે, ત્રીજો અધ્યાય છે, એને 5 વિભાગમાં આપણે વહેંચી શકીએ છીએ. પહેલો વિભાગ છે એમાં અર્જુનની મૂંઝવણ છે કે ભગવાન ત્યાગ કરવો કે મારે કર્મ કરવું. ભગવાન હું જ્ઞાન યોગમાં આગળ વધું કે ભગવાન હું કર્મ યોગમાં આગળ વધું. શું કામ આ મૂંઝવણ છે એ આપણે ચર્ચા કરીશું. પછી ભગવાન એને નિષ્કામ કર્મયોગ છે, જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ છે એ સમજાવે છે. કર્મકાંડમાંથી કર્મયોગમાં કઈ રીતના આવું ભગવાન સમજાવે છે. અને સાચો દાખલો બેસાડવા માટે નિષ્કામ કર્મયોગ કરવો જોઈએ એ ભગવાન સમજાવે છે. આ પિક્ચરમાં તમે એક વ્યક્તિ જોવો છો, તમે એને ઓળખો છો? હરે કૃષ્ણ. બહુ વેલ નોન, બહુ ફેમસ વ્યક્તિ છે. મારું કર્સર જેની આજુબાજુમાં સર્કલ કરે છે, કોને ખબર છે? હરે કૃષ્ણ. રિપીટર્સ ને તો ખ્યાલ હોવો જોઈએ. બોલો બોલો. ફ્રોડ કંપનીના છે હા, માલિક. યસ યસ યસ. હેનરી ફોર્ડ, એમના પૌત્ર છે આલ્ફ્રેડ ફોર્ડ. ફોર્ડ. તો તમે બધા ફોર્ડ નું નામ તો સાંભળેલું છે ને, મોટી મોટી ગાડીઓ ફરે છે, ફોર્ચ્યુનર ના તે બધી. એ ફોર્ડ કંપનીના માલિક છે આ, બરાબર ને, હેનરી ફોર્ડ. એ શ્રીલા પ્રભુપાદના શિષ્ય છે.
દીક્ષા લીધેલી છે એને તમે વિચાર કરો, આટલી મોટી કંપનીના માલિક છે, અબજોપતિ મિલિયોનર્સ છે અમેરિકાની અંદર, અને એને પ્રભુપાદ પાસે દીક્ષા લી. એમના હાથમાં બીડબેગ છે. જો એમને શરમ નથી થતી ધોતી પહેરતા અને હાથમાં બીડબેગ લેતા. તો એ સાચો દાખલો બેસાડવા માટે નિષ્કામ કર્મ એ ખૂબ સરસ મજાની આની પાછળ સ્ટોરી છે. બરાબર, આ જે ફોર્ડ બંધુ, બરાબર, તો આમનું નામ, દીક્ષાનું નામ છે અમરીશ મહારાજ. આમ તો એમનું હેનરી ફોર્ડ એવું નામ છે, સોરી આલ્ફ્રેડ ફોર્ડ નામ છે, એમના દાદાનું નામ હેનરી ફોર્ડ છે, આમનું નામ છે આલ્ફ્રેડ ફોર્ડ. તો એમનું દીક્ષાનું નામ છે અમરીશ મહારાજ. બરાબર, ખૂબ આપણે ઇસ્કોન માયાપુર તમે જાઓ ને, માયાપુરમાં આપણું સૌથી મોટું મંદિર છે. એ મોટું જે એનું આખું જે ડોમ છે એ વિશ્વનો સૌથી મોટો ડોમ છે. તો એ મંદિરના નિર્માણ માટે આ ફોર્ડ છે એમને ખૂબ સારી રાશિ આપેલી છે, ખૂબ ડોનેશન આપેલું છે. તો અને છેલ્લો આ અધ્યાયનો વિભાગ છે વાસના ઉપર વિજય, એટલે કામ ઉપર વિજય કઈ રીતના મેળવવો, ભગવાન આપણને સમજાવશે. ગઈકાલે મેં તમને કીધું હતું કે એક શ્લોક આવેલો 2.47, કર્મણ્ય વાધિકાર હસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર માતે સંગોસ્તુ કર્મણી. ત્યારે મેં કીધું હતું કે આપણે આ ત્રીજા અધ્યાયમાં ચર્ચા કરીશું, કારણ કે એ સકામ કર્મ નિષ્કામ કર્મને લગતો જે કઈ શ્લોક છે, તો આપણે કર્મયોગને લગતો શ્લોક છે, એટલે આપણે અહીંયા આપણે ચર્ચા કરીશું. તો પેલા આપણે આ શ્લોકની ચર્ચા કરીએ. તો ભગવાન કહે છે કે તને તારું નિયત કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો ઉપર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં, અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. કર્મ ના કરવામાં તું આસક્ત ના થઈશ. મૂળ મુદ્દો એક જ છે ભાઈ, કે ફળો પ્રત્યે આસક્તિ નથી રાખવાની. ભગવાન આખી ભગવદ ગીતામાં ક્યાંય એવું નથી કહેતા કર્મ નથી કરવાનું. કર્મ કરવાનું છે, નિયત થયેલું જે કઈ કર્મ છે કરવાનું છે, બરાબર, પણ એની પાછળનો જે ફળનો અધિકાર નથી. આપણે જનરલી કેવું છે, આઉટકમ શું આવશે ને એના વિશે આપણે સતત ચિંતામાં હોઈએ છીએ. હું તમને નાનું એવું એક્ઝામ્પલ આપું કે બે બાળકો છે એક્ઝામની તૈયારી કરી રહ્યા છે, બરાબર. બે માંથી એક બાળક એવું છે કે જેનું 100% ફોકસ છે એ રીડિંગ ઉપર જ છે, એ રિઝલ્ટ વિશે ચિંતિત નથી, બરાબર. એનું 100% એનું ધ્યાન છે શેમાં છે, તો કે વાંચવામાં. એ દિવસ રાત વાંચે છે, પરિણામ પછી જે આવે કૃષ્ણની કૃપા હશે પરિણામ આવશે. અને એક બીજું બાળક એવું છે કે એના મા બાપ સતત એને ટોર્ચર કરી રહ્યા છે, રિઝલ્ટ તો સારું આવવું જ જોઈએ, રિઝલ્ટ તો સારું આવવું જ જોઈએ, જો ઓછા ટકા આવ્યા તો તારી ખેર નથી એમ. તો એ બાળક છે એ સતત કોન્સન્ટ્રેટ કરે છે ક્યાં, રિઝલ્ટ ઉપર. તો એનું ઓલમોસ્ટ 60-70% ફોકસ થઈ જાય છે રિઝલ્ટ ઉપર, અને માત્ર 30-40% ક્યાં રહે છે, રીડિંગમાં ધ્યાન રહે છે. સતત ચિંતા રહે છે, મને આજ યાદ નહીં રહેતો, મને યાદ નહીં રહેતો, મને યાદ નહીં રહેતો. તો તમે કયો મને કે આમાં રિઝલ્ટ કોનું સારું આવશે? એનું 100% ફોકસ છે રીડિંગમાં, એનું રિઝલ્ટ સારું આવશે ને ઓબ્વિયસલી. કે જે ચિંતિત છે પરિણામ વિશે એનું રિઝલ્ટ સારું આવશે, બરાબર ને? ભગવાન આપણને એ જ સમજાવી રહી છે. ખોટી એનર્જી વેસ્ટ તમે ના કરો, કારણ કે એ તમારા હાથમાં નથી. કર્મનું ફળ છે એ તમારા હાથમાં નથી. તમે ખાલી નિયત કર્મ જે છે એ જ તમારો અધિકાર છે. ઘણા બધા એમ કે ભાઈ કર્મના ફળમાં આસક્તિ રાખવાની જ નથી, તો ભાઈ છોડી દો, કામ જ નથી કરવું. કામ જ શું કામ કરવું હોય? ફળમાં જ આસક્તિ નથી રાખવાની. તો ભગવાન કહે છે કે ભાઈ ફળમાં આસક્તિ નથી રાખવાની, કામ કરવાનું છે ને, ફોકસ થી તમારું કામ કરવાનું છે. જે કઈ કર્મ કરો છો તમારી ડ્યુટી ફોકસ કરવાનું છે. કારણ કે ડ્યુટી કરશો તો ફળ બેસ્ટ મળશે, ફળ બેસ્ટ મળશે. તમને ફળ ઉપર ફોકસ નથી કરવાનું એટલે કે ફળ તમને બેસ્ટ મળવાનું છે. અને ફળ પછી શું કરવું, તો કે ભગવાનને અર્પણ કરી દેવાનું. અચ્છા, ભગવાનને ફળ અર્પણ કરી દે શું કરશે ભગવાન? એ કહેવાય ફળને કાપીને ફ્રૂટ સલાડ બનાવીને પી જશે? નહીં. ભગવાન એમાંથી જે પાપનો ભાગ છે એ લઈ લેશે, અને એઝ એ મર્સી, એઝ એ પ્રસાદ સ્વરૂપે ફળ આપણને આપે છે, જે કઈ મળે તે, બરાબર. ઘણા બધા લીડર્સ અને મોટિવેશનલ સ્પીકર હોય ને, એ આ શ્લોકનો દુરુપયોગ પણ કરે છે. તારે ભાઈ ખાલી કર્મ કરવાનો અધિકાર છે, ફળ ઉપર તારે આશા નથી રાખવાની. તું જોબ કર, પ્રમોશન ઉપર તારે આશા જ નથી રાખવાની, તારે પ્રમોશનની. અરે ભાઈ, ફળ છે ને કૃષ્ણને અર્પણ કરવાના છે, તમને અર્પણ નથી કરવાના. આપણે પણ આ મોટિવેશનલ સ્પીકરો હોય ને, એ આ શ્લોકનો ખૂબ દુરુપયોગ કરતા હોય છે. તો આપણને એમ થાય કે ભાઈ આપણે બીજ રોપીએ છીએ, પાણી પાઈએ છીએ, વૃક્ષ મોટું થાય છે, પછી એમાં ફળ આવે છે, તો એ ફળ ઉપર તો મારો હક છે. પણ નહીં, બધું કૃષ્ણની માલિકીનું છે. 7મા અધ્યાયમાં આપણે જોઈશું. કારણ કે તમે વિચાર કરો કે તમે આ વૃક્ષ વાવો છો, એ સૂર્યપ્રકાશ વગર ઉગવાનું નથી, તો સૂર્યપ્રકાશ કોણ બનાવે છે? તમે બનાવો છો.
નથી બનાવતા ને. ચંદ્રના કારણે એની અંદર રસ આવે છે. આપણે આગળ જોઈશું જેટલી વનસ્પતિ જેટલા ફ્રૂટ વેજીટેબલમાં જે રસ છે ને એ ચંદ્રના કારણે છે. તો બરાબર ચંદ્ર કોને તમે બનાવ્યો છે? નથી ને. અને કોઈ પણ વનસ્પતિ છે એ પાણી વગર ઉગતી નથી. તો વરસાદ કોણ ભાઈ તમે લઈ આવો છો? નથી લઈ આવતા. અથવા તમે જ્યાં ઉગાડો છો એ જમીન તમે બનાવેલી છે? નથી બનાવેલી. તમે જે બીજ વાવી રહ્યા છો એ બીજ તમારા છે ભાઈ? તમે લેબોરેટરીમાં બનાવેલા છે બીજ? નથી બનાવેલા ને. તો બીજ કોણ આપે છે? કૃષ્ણ આપે છે. જમીન કોણ આપે? કૃષ્ણ આપે છે. સૂર્યપ્રકાશ કૃષ્ણ આપે. એની અંદર રસ કોણ પૂરે છે? કૃષ્ણ પૂરે છે. પાણી કોણ આપે છે? કૃષ્ણ પૂરે. તો તમે શું કરો છો ભાઈ? ખાલી સામાન્ય મહેનત કરો છો. આપણું ખાલી 1% છે, 99% કૃષ્ણ ઉપર આધારિત છે. કાંઈ પણ મહેનત વગર પણ જંગલમાં જાવ ને તો ત્યાંય વૃક્ષો ઉગી જ નીકળે છે અને ત્યાંય ફળો મળે જ છે. આપણી કોઈ પણ મહેનત નથી છતાંય તો ત્યાં કોણ કરવા જાય છે ભાઈ બધું? આપણે જંગલમાં જઈએ તો ત્યાં વૃક્ષો છે જ ને, બરાબર, બધું ત્યાં ઉગે જ છે. પણ આપણને એવું થાય કે આ મારું છે અને મેં કર્યું છે. જે કૃષ્ણના ડિવોટી હોય ને એને ખબર હોય ભાઈ માલિક તો કૃષ્ણ છે, હું તો એનો દાસ છું. પેલા શ્લોકમાં અર્જુનજી પૂછે છે કે અર્જુન કહે છે કે હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધમાં શા માટે પ્રેરી રહ્યા છો? શું કામ ભાઈ અર્જુનને આવો પ્રશ્ન થયો? ત્રીજા અધ્યાયની શરૂઆત શું કામ થઈ? બધા પ્રશ્નોના જવાબ બીજા અધ્યાયમાં આપી દીધા હતા, તો શું કામ ત્રીજો અધ્યાય ચાલુ થાય છે? તો બીજા અધ્યાયના 49મા શ્લોકમાં ભગવાને એવું કીધું અર્જુનને. શું કીધું? કે દુરેણ હિ અવરમ કર્મ બુદ્ધિ યોગાત ધનંજય. કે અર્જુન, દૂરથી જ જે નિંદનીય કર્મ હોય ને, ખરાબ કર્મો, એને તું ત્યાગ કરી દેજે. અર્જુનને તો જોતું હતું, મળી ગયું કે ભાઈ આ દૂરથી ખરાબ કર્મોનો ત્યાગ કરી દેવાનો છે. ભગવાને કહી દીધું એટલે આપણે યુદ્ધ બુદ્ધ કરવાનું છે નહીં. ભગવાને આપણને આત્માનું જ્ઞાન આપી દીધું. હું તો શરીર છું જ નહીં, હું તો આત્મા છું. મારે આ બધું કામ કરવાની જરૂર જ ક્યાં છે? આમે લડવું નહોતું. અને ભગવાને કહી દીધું બીજા અધ્યાયના બરાબર 49મા શ્લોકમાં, બરાબર, કારણ કે અર્જુનજી યોગ માયામાં હતા, ભગવાને યોગ માયામાં મૂકેલા હતા. એટલે અહીંયા અર્જુન હવે થોડું ક્લેરિફિકેશન માંગે છે કે ભગવાન તમે મને કહો કે મારે બુદ્ધિને સકામ કર્મ કરતા તમે શ્રેષ્ઠ માનો છો, એટલે કે બુદ્ધિ એટલે કે જ્ઞાન યોગમાં આગળ વધું, હું બધું છોડીને ગુફામાં જતો રહું અને તમારી ભગવદ્ ગીતાની બુક લેતો જાઉં અને ત્યાં બેસીને શાંતિથી વાંચીશ, જ્ઞાન યોગમાં આગળ વધું? કે પછી તમે મને કહી દો કે મારે કર્મયોગમાં આગળ વધવાનું છે, એટલે કે ભાઈ હું હાથમાં તીર લઉં બધાને મારી નાખું? તમે મને ફાઇનલ કહો. એક બાજુ તમે મને આત્માનું જ્ઞાન આપો છો, એક બાજુ તમે એમ કહો છો કે મારે દૂરથી ખરાબ કર્મોને ત્યાગ કરી દેવાના છે, અને છેલ્લે પાછા એમ કહો છો અર્જુન તું ઉભો થાય તું યુદ્ધ કર. આ બંને ક્રોસ થાય છે. ભગવાન હજી મને થોડી ક્લેરિટી આપો અને મને સમજાવો. તમે જો ભગવદ્ ગીતાની મહાનતા કેવી છે અને ભગવાનની મહાનતા કેવી છે, ભગવાનના એના ભક્તો પ્રત્યેનો પ્રેમ કેટલો છે. અર્જુનજી બધું પૂછી શકે છે અને ભગવાન બધા પ્રશ્નોના જવાબ આપે છે. ભગવાન મારે ત્યાગ કરવો, મારે જ્ઞાન યોગમાં આગળ વધવું કે મારે કર્મયોગમાં આગળ વધવું? ભગવાન આ અધ્યાયમાં સમજાવશે કે જ્ઞાન યોગ સાથે કર્મયોગ કઈ રીતના પેરેલલ ચાલી શકે. નોલેજ અને એક્શન છે એ બંનેને સાથે રહીને કઈ રીતના આપણે આગળ વધી શકીશું એ ભગવાન આ અધ્યાયમાં સમજાવે છે. બીજા શ્લોકમાં હજી અર્જુન એમ કહે છે કે વ્યામિ શ્રેણ વાક્યેન બુદ્ધિ મોહયસૈવ મે તદેકમ વદ નિશ્ચિત્ય યેન શ્રેયો હમાપ્નુયામ. કે ભાઈ વ્યામિ શ્રેણ, ભગવાન તમારા છે ને દ્વિઅર્થી ઉપદેશો છે. એક બાજુ એમ કહો છો કે તું જ્ઞાન યોગમાં આગળ વધ, બીજી બાજુ એમ કહો છો કે તું યુદ્ધ કર. તમે અલગ અલગ અર્થો મને આમાં સમજાતું નથી. મારી તો મતિ મૂંઝાઈ ગઈ છે. ભગવાન કૃપા કરો અને નિશ્ચયપૂર્વક મારા માટે સૌથી હિતાવહ શું છે? જો અહીંયા પણ ફરીથી અર્જુન શું માગે છે? જો આ શબ્દ જોવો તમે, શ્રેય માગે છે. શ્રેય, શ્રેય અને પ્રેય ગઈકાલે આપણે જોયું હતું. બોલો મનીષા માતાજી, બોલો મનીષા તેજવાણીજી. શ્રેય અને પ્રેય એટલે શું? અંબિકા પંડ્યાજી બોલો. શ્રેય એટલે લોંગ ટાઈમ. હા, અને પ્રેય એટલે એ ટૂંકા ગાળા. ટૂંકા ગાળા. તો જ્યારે જ્યારે અર્જુન માગે છે ને ત્યારે એ શ્રેય માગે છે. તો આપણે પણ જ્યારે ભગવાન પાસે જાય ને મંદિરમાં તો શ્રેય માગવાનું. એવું નહીં ભગવાન એક કહેવાય 2 BHK નો ફ્લેટ બનાવી દો, ભગવાન એક મને કાર આપી દો, ભગવાન આ કરી દો, ભગવાન તે કરી દો. નહીં, ભગવાનને કહેવાનું ભગવાન અલ્ટિમેટલી જે મારા માટે શ્રેયસ્કર હોય ને એ તમે મને આપો. શું માગવું ને એ અર્જુનજી પાસેથી આપણે શીખવું જોઈએ. કેવું વરદાન માગવું ને એ આપણે શીખવું જોઈએ અર્જુનજી પાસેથી. કારણ કે
બીજા અધ્યાયના 11 માંથી 30મા શ્લોક સુધી ભગવાને અર્જુનને જ્ઞાન આપ્યું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. અને 38 થી 53મો જે શ્લોક છે ને, એમાં ભગવાન સ્થિત પ્રજ્ઞના લક્ષણો આપણે ગઈકાલે જોયા. બરાબર. એટલે ભગવાન આ બંને ક્રોસ થાય છે. તમે મને થોડુંક હજી ડિટેલમાં સમજાવો ને, હું સમજી નથી શકતો. બરાબર. એટલે અહીંયા અર્જુન એમ કે છે એકમવાદ, એકમ વદ. ભગવાન આમાં મને કેટલાય બધા રસ્તાઓ એવું લાગે છે, આ રસ્તો છે, આ છે, આ છે, પણ તમે મને ક્લિયર કહો કે મારે જ્ઞાન યોગમાં આગળ વધવું છે, ગુફામાં જઈને તપસ્યા કરવા બેસી જાઉં, કે પછી હું કર્મયોગમાં આગળ વધું? જેવી રીતના હનુમાનજીએ લંકા બાળી નાખી હતી, ભગવાન માટે કર્મયોગ કરેલું ને. બરાબર. તમે મને કહો કે મારે શું કરવાનું છે. તો ભગવાન અહીંયા હવે એને સમજાવે છે કે પ્રત્યેક વ્યક્તિને તેને ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું જ પડે છે. કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ વિના રહી શકતો નથી. ભગવાન ક્લિયરલી કહી દે છે કે ભાઈ કર્મ કરવું પડશે. બરાબર. પણ કર્મ કઈ રીતના કરવાનું? નોલેજમાં આવીને કર્મ કરીશું ને, જ્ઞાન યોગ સાથે, તો એ સેવા થઈ જશે. એટલે કર્મ અને કર્મયોગ એમાં ફરક છે. કર્મ છે એ બંધન કરતા છે, અને કર્મયોગ છે એ ભગવાનની સેવા માટે જયારે વપરાય છે ત્યારે કર્મયોગ કહેવાય. બરાબર. તો એ બંધન કરતા નથી. બરાબર. ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો એટલે કે આપણો જન્મ થાય તો ધારો કે બ્રાહ્મણના, ધારો કે કોઈ બ્રાહ્મણ છે તો એમાં બ્રાહ્મણના ગુણો હશે, કોઈ ક્ષત્રિય હશે તો ક્ષત્રિયના ગુણો હશે. હવે ક્ષત્રિય બ્રાહ્મણનું કામ નહીં કરી શકે, બ્રાહ્મણ ક્ષત્રિયનું કામ નહીં કરી શકે ને, તો એને જે ગુણો મેળવેલા છે એ મુજબ એને કામ કરવું જ પડશે. બરાબર. તમે અત્યારે ધારો કે કોઈ બિઝનેસ વાળાને જોબ કરવાનું કહો તો એ જોબ નહીં કરે, અને જોબ વાળાને તમે બિઝનેસ નું કહો તો એ ના કરી શકે. જેવા જેના ગુણો છે એવું એ કામ કરશે. બ્રાહ્મણને તમે એમ કહો કે ભાઈ ચાલો યુદ્ધ કરવાનું છે, તે ના કરી શકે. બરાબર. અને ક્ષત્રિયોને તમે એમ કહો કે ભાઈ હાલો ભગવદ ગીતા સમજાવવાની છે, વેદો સમજાવવાના છે, તો એ નહીં સમજાવી શકે. કારણ કે એના જે ગુણો છે એ મુજબ એ કર્મ કરશે. ભગવાન કહે છે તો જે કઈ ગુણો છે ને ભાઈ, એ મુજબ વિવશ થઈને કર્મ કરવું પડશે. એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વગર રહી શકાતું નથી, કારણ કે આત્માનો સ્વભાવ જ કર્મ કરવું છે. ભગવાન સમજાવે છે. આગળ ભગવાન કહે છે કે જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે 6થા શ્લોકમાં, પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરે ને, એ નિસંદેહ પોતાને છેતરે છે, ઢોંગી કહેવાય. અર્જુન, તને એવું લાગે છે કે તારા દાદા સામે છે, તારા ગુરુ સામે છે, એટલે તું એમ કહેશ કે ભાઈ મારે યુદ્ધ નથી કરવું. બાકી તો તારો સ્વભાવ તો ક્ષત્રિય છે. હમણાં બીજું કોઈ વર્ત તો તું કેમ ભાઈ ધનુષ લઈને બધાને પતાવી દે ત્યારે? પણ અત્યારે તારા દાદા છે, તને એના પ્રત્યે આસક્તિ છે, તને એના પ્રત્યે મોહ છે. એટલે તું પેલા અધ્યાયમાં આપણે છેલ્લે જોયું કે અર્જુન એમ કે છે કે ભગવાન, હું છે ને આના કરતા જંગલમાં જઈને ભીખ માંગુ, પણ મારે યુદ્ધ નથી કરવું. એટલે અહીંયા કે છે કે તું છે ને કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે, પરંતુ મનમાં તો ઇન્દ્રિયનો વિષયનું કહેવાય ચિંતન ચાલુ રહેશે. હજી તારામાં એ શુદ્ધતા નથી આવી કે તું બધું છોડી ને સંન્યાસ લઈ લે. આમે ક્ષત્રિયોને સંન્યાસ લેવાની મનાઈ છે, શાસ્ત્રમાં લખેલું છે. ક્ષત્રિયો સંન્યાસ ના લઈ શકે. બરાબર. કારણ કે એના ગુણો જે ટાઈપના હોય છે કે એ સંન્યાસને અનુકૂળ નથી હોતા. બરાબર. ભગવાન એને ના પાડે છે. અને છતાં તું એવું કરીશ ને તો અલ્ટિમેટલી એ ઢોંગી થઈ જાય, તું પાખંડી બની જઈશ, મિથ્યાચારી થઈ જઈશ. કારણ કે અલ્ટિમેટલી તું જંગલમાં જઈને પછી ત્યાં કંઈક કહેવાય કે અહિંસા, મતલબ હિંસા જેવું થતું હશે, અથવા કઈ અધર્મ થતો હશે ને, તરત તારી અંદરથી જે ક્ષત્રિય છે ને બહાર નીકળશે, તરત તું ત્યાં કહેવાય શસ્ત્ર લઈને ઉભો થઈ જાય એ સમયે. બરાબર. આવી સેમ એક આપણે શ્રીમદ ભાગવતમની ઘટનાનું વર્ણન કરીએ છીએ. કયા રાજાની ચર્ચા કરીએ છીએ? જૂની સ્લાઇડ હતી એમાં હતું. બોલો. ભરત રાજા. શ્રીમદ ભાગવતમની અંદર સુંદર મજાની ઘટના છે ભરત રાજાની. બરાબર. શ્રીમદ ભાગવતમ સ્કંદ 5મો, આઈ થિંક, હા, સ્કંદ 5મો, અને એમાં અધ્યાય 7 થી લઈને 13 સુધી અધ્યાય છે. ભરત રાજા મહાન રાજા, સમ્રાટ હોય છે. બહુ શોર્ટમાં કહી દઉં છું કે એ રાજા છે એ બધું છોડીને ભગવાનની પ્રાપ્તિ માટે જંગલમાં જતા રહે છે. અને એ જંગલમાં જાય તો છે, પણ બાજુમાંથી એક અવાજ આવે છે, ગર્ભિણી હરણ હોય છે, એની પાછળ કોઈક હિંસક પ્રાણી પડે છે, હરણ છે એ નદી કૂદે છે, અને એમાં હરણનું મૃત્યુ થાય છે. ત્યાં એનો પ્રસવ થઈ જાય, ડિલિવરી થઈ જાય છે ત્યાં. અને બચ્ચું નાનું હરણ છે એ નદીમાં તણાવવા લાગે છે, અને ભરત રાજાનું ધ્યાન ત્યાં પડે છે. નાનું બચ્ચું એ લઈ આવે છે, પોતાની પાસે રાખે છે. અને જેમ જેમ બચ્ચું મોટું થતું જાય, ભરત રાજાને એમાં ખૂબ મોહ, ખૂબ આસક્તિ થઈ જાય છે. પછી હવે એનો જે મેઇન ગોલ હતો એ તો ભૂલાઈ ગયો. બધું સમ્રાટ હતા, એ બધું છોડીને જંગલમાં શું કામ ગયા હતા ભાઈ? ભગવાનની પ્રાપ્તિ માટે. અને હવે એનો મોહ થઈ ગયો હરણના બચ્ચામાં.
આખો દિવસ હરણ હરણ હરણ. એમ કરતા એક દિવસ એવું થાય છે કે હરણ છે એ તો હરણ છે, તો પશુ છે, મોટું થાય તો જતું રહીએ ને બરાબર બીજા હરણ સાથે. તો ભરત રાજા એને શોધવા માટે નીકળી જાય છે અને શોધતા શોધતા એ ટેકરી ઉપરથી પડી જાય છે અને મૃત્યુ પામે છે અને છેલ્લે એની જે સ્મરણ શક્તિ છે એ હરણમાં જ રહે છે. હરણ હરણ હરણ. અને એનું મૃત્યુ થઈ ગયા પછી બીજો જન્મ એને હરણનો મળે છે. બરાબર. બહુ લાંબી ઘટના છે, પણ કહેવાનો મતલબ હજી પરફેક્શન નથી આવ્યું, શુદ્ધતા નથી આવી ને ત્યાં સુધી એ સંન્યાસ લેવો ના જોઈએ. બધું છોડવાની જરૂર જ નથી, ભગવાન એમ કહે છે. સેમ વે જળ ભરત પછી એનો હરણ તરીકે જન્મ થાય ને પછી ફરીથી એનું મૃત્યુ થાય ને પછી જળ ભરત તરીકે એનો જન્મ થાય, પછી એ રાજા રાહુગણને મળે છે, બહુ મોટા ઉપદેશો આપે છે, પછી એને ભગવાનની પ્રાપ્તિ થાય છે. બહુ લાંબી ઘટના છે, કેટલાય બધા અધ્યાયોમાં આ ઘટના છે શ્રીમદ ભાગવતમની અંદર. આપણે અહીંયા બહુ ડિટેલમાં લઈ શકતા નથી. જરૂરથી તમે શ્રીમદ ભાગવતમના ક્લાસ એટેન્ડ કરો અને શ્રીમદ ભાગવતમ વાંચો. રોજ એક શ્લોક શ્રીમદ ભાગવતમનો વાંચવો જ જોઈએ આપણે. બરાબર. અને આજે તો વ્યાસ પૂર્ણિમા છે, આજે તો દ્રઢ નિશ્ચય લઈ લેવાનો કે આજથી હું રોજ એક શ્રીમદ ભાગવતમનો એક શ્લોક તો વાંચી શકું. બરાબર. તો અહીંયા આ જે સંત મહાપુરુષ છે એમાં તમને એવું કઈ લાગે છે કે ખરેખર એને શોભતું નથી એવી કઈ વસ્તુ લાગે છે? બધા અનમ્યુટ કરીને બોલું. ચલો. હાથમાં મોબાઈલ છે, હાથમાં કડું પહેર્યું, હાથમાં કડું છે, ફોન યુઝ કરે સિગારેટ છે, છે, મોબાઈલ યુઝ કરે છે. બરાબર ને? મોટી મોટી તો અધૂરો સંન્યાસ છે. જ્યારે પૂરેપૂરી ક્લેરિટી આવેલ નથી અને સંન્યાસ લેવાઈ જાય તો પછી આવું થાય. ત્યાં જઈને આપણે વ્યસન કરવા માંડીએ, ભોગમાં પડી જઈએ. બધા ભોગો છોડવાતા એટલે તો સંન્યાસ લીધો છે. વ્યસન કરવું એ પણ એક ભોગ જ છે. હા, એ પણ એક ઇન્દ્રિય તૃપ્તિનું સાધન જ છે. બરાબર. એ કઈ ભગવાનની પ્રાપ્તિનું સાધન થોડું છે કે હું સિગરેટ પીશ ને ભગવાન મળવાના છે. બરાબર ને? ઘણા બધા ગાંજા ફૂંકતા હોય, ચરસ ફૂંકતા હોય છે, તો એ પણ એક ભોગો જ છે. તો હવે સંન્યાસ લઈને આજ કરવું તો ભાઈ તમે સંસારમાં રહીને કરી શકતા હતા ને, કામ કરતા કરતા. ઉલટાનું સંન્યાસ લઈ અને તમે સંસાર ઉપર બોજો બની ગયા છો. બરાબર. એટલે ભગવાન આ અર્જુનને ના પાડે છે, અર્જુન તું રહેવા દે. તું તારો જે ગુણ છે ને, ભૌતિક ગુણો તને જે મળેલા છે, તું ભાઈ એ મુજબ આગળ વધ. બરાબર. તો પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય, હવે ભગવાન આગળ સમજાવે છે કે ભાઈ ત્યાગ કરતા બરાબર કર્મયોગ કઈ રીતના ચડિયાતો છે એ ભગવાન સમજાવે છે. જ્ઞાન યોગ કરતા કર્મયોગ કઈ રીતના ચડિયાતો છે ભગવાન સમજાવે છે કે કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરી નાખે, પ્રયત્ન કરે અને અનાસક્ત થઈને કર્મયોગનો આરંભ કરી દે તો એ ચડિયાતો છે. નિષ્ઠાવાન મનુષ્ય જેનો દ્રઢ નિશ્ચય છે, એ એની ઇન્દ્રિયો છે એને મન દ્વારા એ નિયંત્રિત કરે અને અનાસક્ત થઈ જાય. કર્મ તો પોતે કરે જ છે પણ ફળ પ્રત્યે એટેચમેન્ટ નથી, અથવા જે કંઈ ફળ પ્રાપ્ત થાય છે એ કૃષ્ણને સમર્પિત કરી દે છે. એને કહેવાય કર્મયોગ, કૃષ્ણ ભાવના યોગ. અને આવો કોઈ આરંભ કરે ને તો ચડિયાતો છે. અર્જુન તું બધું છોડીને જંગલમાં જઈશ અને ત્યાં જઈને પણ તારી ચેતના સાથે આવશે અને તારા જે ભૌતિક ગુણો છે, ક્ષત્રિયના ગુણો છે, બહાર નીકળશે ને તારું પતન થશે. ભરત રાજાની જેમ. ભરત રાજા જે કહેવાય જે ઉદ્દેશ્ય માટે સંન્યાસ લીધો તો એ ઉદ્દેશ્ય પૂરો કરવા માટે એને બીજા 2 જન્મ લેવા પડ્યા હતા. તો અર્જુન તારું પણ આવું થશે. એના કરતા તું એક કામ કર, હું જે કહું છું ને એ તું કર. કારણ કે ભગવાન કૃષ્ણ છે એ પોતે ભગવાન સ્વયં છે. કૃષ્ણ છે ભગવાન છે. અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ મુદા ભાવ સમન્વિતા. 10મા અધ્યાયના 8મા શ્લોકમાં ભગવાન કહે છે. 7મા અધ્યાયના 7મા શ્લોકમાં ભગવાન કહે છે મત પરતરમ નાન્યતમ કિંચિદ અસ્તિ ધનંજય. મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી, કૃષ્ણથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. બધા શાસ્ત્રોમાં લખેલું છે, આપણને ખબર નથી. જેમ જેમ ભગવદ ગીતા તમને સમજશો તમને ખબર પડશે. તો અહીંયા ભગવાન પોતે એમ કે છે કે અર્જુન તું આમ કર. તો ભગવાન જે બોલે એ જ ધર્મ છે. ધર્મ એટલે શું? ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ. શ્રીમદ ભાગવતમાં લખે છે વ્યાસદેવી કે ધર્મ એટલે શું? ભગવાનના મુખેથી જે કઈ નીકળે છે બધું ધર્મ છે. તો અહીંયા કૃષ્ણ એમ કે છે કે અર્જુન તારે યુદ્ધ કરવાનો છે, તો બસ એ જ ધર્મ છે તારો. અર્જુન તું એ કર. બરાબર. એટલે ભગવાન એ સમજાવે છે કર્મયોગ છે ને શ્રેષ્ઠ છે ત્યાગ કરતા. આ પિક્ચર કયું છે? હરે કૃષ્ણ. કયું પિક્ચર છે? રથયાત્રા, જગન્નાથપુરી રથયાત્રા. જગન્નાથપુરીની રથયાત્રા છે. રાજાનું નામ શું છે? પ્રતાપ. હમણાં જ
જગન્નાથપુરીની રથયાત્રા, અને દરેક શહેરમાં રથયાત્રા નીકળી. તમે બધા રથયાત્રા જોઈ હશે, કા ડાયરેક્ટ ગયા હશો, કા તમે ટીવી ઉપર જોઈ હશે. તો રથયાત્રા નીકળે ને તો એની પહેલા જગન્નાથપુરીમાં તો જે રાજા હતા ને, રાજા એમના જે વંશજો અત્યારે પણ સોનાનું ઝાડુ લઈ અને એ ભગવાનનો રસ્તો સાફ કરે છે. ભલે ફોર્માલિટી કરે છે પણ કરે છે. અને અત્યારે પણ જે સિટીમાં રથયાત્રા નીકળે છે ને, ત્યાંના મેયર હોય, ત્યાંના સાંસદ હોય, બરાબર, એ બધા રસ્તો સાફ કરતા હોય છે. બરાબર. તો મેં પણ હમણાં લાભ લીધો હતો. હમણાંની જે રથયાત્રા હતી, અમે પણ એ બધો લાભ લીધો હતો. મોટું બધું ઝાડુ લઈ અને રોડ સાફ કરવાનો, કારણ કે જગન્નાથજી આવે છે આપણા માટે. બરાબર. તો એ શ્રેષ્ઠ છે. ભગવાન માટે કર્મ કરવું ને એ વધારે શ્રેષ્ઠ છે. આ કેટલો મર્સીફુલ અવતાર છે, કેટલા કરુણાના સાગર છે જગન્નાથજી. જો એ આપણી સામે જોતા હોય તો જગન્નાથજી જયારે તમારી સામે જોવે ને તો તમારી સામે એકી ટસે જોવે છે. જો જગન્નાથજીને પાપણો છે જ નહીં, એટલે એ વિધાઉટ એક પણ વખત ઓલું કહેવાય ને, મટકું માર્યા વગર તમારી સામે જોવે છે જગન્નાથજી. અને જગન્નાથજી ક્યારેય સૂતા નથી. બરાબર. બહુ બધી જગન્નાથજીની ચર્ચાઓ છે, આપણે ક્યારેક સમય મળશે તો કરશું. તો આગળ હજી ભગવાન 8મા શ્લોકમાં અર્જુનને કહે છે કે તું તારું નિયત કર્તવ્ય કર્મ કર. નિયત એટલે તને જે તારા ભૌતિક ગુણો મુજબ જે કઈ કર્મ છે તું કર. તું ક્ષત્રિય છો તું યુદ્ધ કર. કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધારે સારું. તો કાંઈ કર્મ નહીં કરે ને એના કરતા કર્મ કરવું વધારે સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ ના કરે. અરે ભાઈ, ખાવા માટે કામ તો કરવું પડશે ને. તમે સંન્યાસ લઈ લેશો, તમે કદાચ સાધુ બની જશો, તો પેટ ભરવા માટે કોઈ તમારે ભિક્ષા માંગવા તો જવું જ પડશે ને. એ પણ એક કામ જ છે. જંગલની અંદર સિંહ હોય ને, સિંહને મહેનત કરવી પડે ખાવા માટે, ભલે જંગલનો રાજા હોય. બરાબર ને. એટલે ભગવાન આખી ભગવદ્ ગીતામાં વારંવાર કહે છે કે ભાઈ કામ છોડવાનું નથી, કર્મ કરવાનું છે. ઘણા બધા એમ કે ભગવદ્ ગીતા નો વચાય. હા, ભગવદ્ ગીતા વાંચો ને, સંન્યાસ લઈ લઈએ બાળકો, બાવા થઈ જાય, સાધુ થઈ જાય. અરે ભગવાન ક્યાંય કહેતા નથી આખી ભગવદ્ ગીતા. તમે ભગવદ્ ગીતા બરાબર સમજો છે ભગવાન શું કહે છે. બરાબર. આ બાજુનો પિક્ચર છે એ કયું પિક્ચર છે? બોલી જાઓ. ભક્તિ વિનોદ ઠાકોર. ભક્તિ વિનોદ ઠાકોર ને અહીંયા શું કામ મૂકેલા છે? આ પિક્ચર સાથે કનેક્ટ કરો. કોણ કરશે? ચલો હેન્ડ રેઝ કરો ફટાફટ. કોણ કનેક્ટ કરશે ભક્તિ વિનોદ ઠાકોર ને? કોણ ભક્તિ વિનોદ ઠાકોર છે? ચલો દીપ્તિ પંડ્યા બોલો ફટાફટ. શોર્ટમાં, સમય આપણી પાસે ઓછો છે. હરે કૃષ્ણ. કે હરે ભક્તિ કૃષ્ણ. વિનોદ ઠાકોર છે ને, એ આપણા ઇસ્કોનના ગુરુ શિષ્ય પરંપરાના ગુરુ હતા, અને સાથે સાથે અંગ્રેજોના સમયમાં ન્યાયાધીશ જજ હતા. એટલે એ એટલા આધ્યાત્મમાં વડેલા હતા, છતાં એ કર્મ તો કરતા હતા. એમ કર્મ એને મૂકી નતું દીધું. હરે કૃષ્ણ. ખૂબ સરસ. ભક્તિ વિનોદ ઠાકોર આપણા ગુરુ શિલા પ્રભુપાદજી, એમના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી ગુરુપાદ ઠાકોર મહારાજ, બહુ લાંબુ નામ છે. અને એમના ગુરુ ગોરકિશોરદાસ બાબાજી મહારાજ, અને એમના ગુરુ હતા આજે વચ્ચે જોવો છો ને ભક્તિ વિનોદ ઠાકોર મહારાજ. અને આપણા ગુરુ પ્રભુપાદના એમના ગુરુ જે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે, એ એમના પુત્ર છે ભક્તિ વિનોદ ઠાકોરના. ગૃહસ્થ હતા એ, અને અંગ્રેજોના સમયના મેજિસ્ટ્રેટ હતા. જે સમયે માણસો બેરિસ્ટર બનવા માટે વિદેશ જતા હતા ને, એ સમયે આપણા આચાર્ય મેજિસ્ટ્રેટ હતા અંગ્રેજોના. અને કેવા મેજિસ્ટ્રેટ હતા? અંગ્રેજો પોતે એમ કે છે કે જે કામ કરવામાં અમારે એક મહિનો લાગે છે ને, એ ભક્તિ વિનોદ ઠાકોર એક દિવસમાં એ કામ કરે છે માત્ર. બરાબર. કઈ રીતના આપણને આની સાબિતી મળે કે આટલું બધું એ વ્યવસ્થિત કામ કરી શકતા હતા? એક સમયે ભક્તિ વિનોદ ઠાકોર છે બધું છોડી દે છે કે ભાઈ હવે મારે ભગવાનને શરણાગત થઈ જવું છે, મારે કોઈ તમારી જોબ નથી કરવી. બરાબર. અંગ્રેજોને કહે છે. અને મારે માયાપુર જતું રહેવું છે, કે જ્યાં ભગવાન કૃષ્ણના છેલ્લો અવતાર છે. બરાબર. ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે ભગવાન કૃષ્ણ જ્યાં પ્રગટ થયા ને, ત્યાં મારે માયાપુર જવું છે. બધું છોડીને જતા રહે છે. અંગ્રેજો પાછળ આવે છે કે પ્રભુ પાછા આવો, થતું નથી અમારાથી કાંઈ, તમારા વગર બધું અધૂરું છે, અમે કોઈ કઈ નથી કરી શકતા. અંગ્રેજો આજીજીજી કરે છે ભક્તિ વિનોદ ઠાકોરને, આવો. ભક્તિ વિનોદ ઠાકોર કે ભાઈ મારે આવવામાં જવામાં એટલો ટાઈમ થાય, આવવામાં એટલો, હું મારા કૃષ્ણને ક્યારે ટાઈમ આપું? તો અંગ્રેજો ભક્તિ વિનોદ ઠાકોર માટે 4 બોગીની ટ્રેન, તમે વિચાર કરો, માયાપુર થી 4 બોગીની ટ્રેન, જ્યાં એમનું જોબ કરવાનું જે સ્થળ હતું ને એની ઓફિસ, ત્યાં સુધી પાટા નખાવે છે. સ્પેશિયલ પાટા. કોના માટે? આપણા આચાર્ય માટે. આપણે આવી પરંપરામાંથી આવીએ છીએ. તો સ્પેશિયલી પાટા નખાવે છે ભક્તિ વિનોદ ઠાકોર માટે. જોબમાં જવાનું હોય, સ્પેશિયલ ટ્રેનમાં બેસી જવાનું,
ત્યાં જઈને જે કઈ મેજિસ્ટ્રેટના ચુકાદા આપી અને ફરીથી આવી જવાનું માયાપુર અને બાકીનો બધો સમય કૃષ્ણને આપવાનો. ભક્તિનો ઠાકોર કે મારો સમય બગડવો ના જોઈએ. તો આવા આપણા આચાર્ય છે ભક્તિનો ઠાકોર. એ પણ કર્મ કરતા હતા. કહેવાનો મતલબ એ છે કે ભક્તિનો ઠાકોર ગૃહસ્થ હતા, એમને પણ પત્ની હતી, એમને પણ બાળકો હતા, મેજિસ્ટ્રેટ હતા, જોબ કરતા હતા, સાથે સાથે કૃષ્ણ ભાવના અમૃતમાં 100% ડેડિકેટેડ હતા. આવા આપણા આચાર્ય છે. આવી પરંપરામાંથી આપણે આવીએ છીએ. ખૂબ ઇમ્પોર્ટન્ટ સ્લાઇડ છે તમારી સામે. કર્મયોગ જે અધ્યાય છે એમાં આપણે 4 પ્રકારના જે કર્મ છે ખાસ આપણે આ ખાસ યાદ રાખજો. હું આવતીકાલે પૂછીશ તમને. તો 4 પ્રકારના કર્મો. એમાં પેલું વિકર્મ. વિકર્મ એટલે કે ખરાબ કર્મ, જે ભગવાનના નિયમોનો ભંગ કરીને જે કામ કરવામાં આવે એ વિકર્મ. વિકર્મને તમે પાપ કર્મ કહી શકો છો. બીજું કર્મ. કર્મ એટલે કે ભૌતિક પ્લેટફોર્મ પર સારું લાગે, આપણે બહુ દાન આપીએ, બરાબર, માનવ સેવા કરીએ, માનવ સેવા પ્રભુ સેવા માની લઈએ, કર્મકાંડો કરીએ, જેની સાથે કંઈક ને કંઈક આપણી આશાઓ જોડાયેલી છે, તો એ કર્મ કહેવાય, એટલે કે સકામ કર્મ. અને નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મની અંદર કોઈ સ્વાર્થ નથી, ફળ સાથે આપણે જોડેલા નથી, ભગવાને જે રીતના કીધું એમ, બરાબર. તો એ નિષ્કામ કર્મ છે. પણ સૌથી શ્રેષ્ઠ શું છે? એ અકર્મ છે. ભગવાન કૃષ્ણ માટે જે કઈ કર્મ કરવું ને, ભક્તિમય પ્રવૃત્તિ માટે જે કઈ બલિદાન આપવું, કર્મ કરવું ને, એને અકર્મ કહેવાય. તો બધા યાદ રાખજો તમે. વિકર્મ, કર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ. અકર્મ એટલે એવું નહીં કે કઈ કામ નહીં કરવાનું. અકર્મ એટલે બધું જ કૃષ્ણ માટે કરવાનું. હવે બધું કૃષ્ણ માટે કેમ કરીએ? માતાજીઓને પ્રશ્ન થાય કે સવારે ઉઠીએ ને અમારે તો રસોઈ બનાવવાની હોય, કૃષ્ણ માટે કેમ કરવાનું? તમે તમારી ઘરે ઠાકોરજીને ત્યાં મંદિરમાં રાખો, બરાબર, નાના બાળકો પર, અથવા સુંદર મજાનો રાધા કૃષ્ણનો ફોટો રાખો. જે કઈ રસોઈ બનાવો છો પેલા કૃષ્ણને ભોગ લગાડો, બરાબર ને? રસોઈ બનાવતા હોય ત્યારે સતત તમે વિચારો કે નહીં, મારે તો મારા ઠાકોરજી માટે રસોઈ બનાવવાની છે. તો આ તમારું થઈ ગયું અકર્મ, બરાબર. નહીતર એ તમારું કહેવાય અકર્મ ના કહેવાય, એ ભક્તિયુક્ત કર્મ ના થાય, બરાબર. તો આ માતાજીઓ માટે. પછી ઘર તમે સાફ કરો તો મનમાં તમને ભાવ હોવો જોઈએ, આ મારા કૃષ્ણની માલિકીનું ઘર છે, અમે તો કૃષ્ણના દાસ છીએ, અમારા મુખિયા કોણ છે? કૃષ્ણ છે, અને એનું આ ઘર છે, તો અમારે સાફ રાખવું જોઈએ. આ ભાવ હોવો જોઈએ આપણને, બરાબર. જેટલા પ્રભુજી છે જોબ કરતા હોય, બરાબર, ને પૈસા કે અર્નિંગ કરવા માટે જતા હોય, કમાણી કરવા માટે જતા હોય, તો મનમાં ભાવ હોવો જોઈએ કે ભાઈ મારે કમાવવું પડે, કારણ કે મારા ફેમિલીનું મારે ભરણ પોષણ કરવાનું છે, અને મારા ફેમિલીમાં જે કઈ સભ્યો છે એ પણ કૃષ્ણના જ અંશો છે, બરાબર. મારી ફરજ છે કે એ બધાનું ભરણ પોષણ કરું, અને જે કઈ હું કમાઉં છું એમાંથી એક ભાગ હું કૃષ્ણને પણ આપું, કૃષ્ણને પણ શરણે હું આપું છું, દાન આપું છું, ડોનેશન આપું છું. અને મારા બાળકને હું ભણાવું તો પણ મને એ ભાવ હોવો જોઈએ કે હું એને ભણાવી ગણાવીને એક દિવસ એટલો કાબેલ બનાવીશ કે એ પણ આ રીતના ક્લાસ લઈ અને બીજા બધા જીવોને કૃષ્ણના શરણે લઈ જાય. એનું જે ભૌતિક જ્ઞાન છે એ કૃષ્ણની સેવામાં વાપરશે. તો આ બધું જ કૃષ્ણ ભાવનામૃત છે, અને આ બધું જ અકર્મ છે. તમે બાળકોને ભણાવો છો, બાળકોને મોટા કરો છો, બરાબર, બધું અકર્મ છે. પૈસા કમાવો છો, રસોઈ બનાવો છો, બધું. તો આપણે બધાએ અકર્મ કરવાનું છે, બરાબર. ઘણા બધાને પ્રશ્ન એમ થાય કે ભાઈ સારા લોકો સાથે ખરાબ કેમ થાય છે? પ્રભુ તમે એમ તો કહો છો, બરાબર, પણ અમે એવું જોયું છે કે ઘણા બધા સારું કરતા હોય, દાન કરતા હોય, પુણ્ય કરતા હોય, છતાં એની સાથે ખરાબ થાય છે. આવું કેમ થાય છે? તો તમે ક્યારે બાંબુનું વૃક્ષ જોયું છે? બાંબુ એટલે ગુજરાતીમાં શું કહેવાય? બાંબુ, વાંસ. યસ, વાંસ, બરાબર ને? પહેલાના જમાનામાં જયારે મકાન બનાવતા, નાનું એવું છાપરું, તેમાં વાંસ નાખી અને પછી એના ઉપર નળિયા મૂકે. તો તમે આનું વૃક્ષ જોયું હોય ને, તો એ વાંસ કઈ રીતના ઉગે? એનું બીજ બોઈ દે ને પછી કેટલા સમય સુધી એમાં કઈ ગ્રોથ જ ના જોવા મળે, લાંબા સમય સુધી એ વધે જ નહીં. પણ એક સમય એવો આવે ને કે તરત જ વધવા માંડે, તરત જ એની હાઈટ છે એ 10 ફૂટ, 15 ફૂટ, 20 ફૂટ, 25 ફૂટ એની એકદમ હાઈટ વધવા માંડે. તો જ્યારે આપણને એવું લાગે ને કે સારા કર્મો સાથે, સારા માણસો સાથે ખરાબ કેમ થાય છે, તો ત્યારે વિચારવું કે હવે એના જે પુણ્ય કર્મો હતા ને ભાઈ, એનું બેલેન્સ અહીંયા પૂરું થાય છે, ને હવે એના પાપ કર્મોનું બેલેન્સ છે ને એ હવે ચાલુ થાય છે. ઘણા બધા એવા માણસો હોય કે તમને એમ લાગે કે આ તો બહુ પાપી છે ને, આ તો ભગવાનને માનતોય નથી, છતાં એ મોજ કરે છે, બરાબર. એનું જીવન તો ખૂબ સારું છે, મારા કરતા એનું જીવન સારું છે. તો સમજવું, આપણે તો ખાલી આ જન્મ પૂરતું જ વિચારીએ છીએ, પણ પાપ કર્મનો સિદ્ધાંત આ જન્મ પૂરતો લાગુ નથી પડતો. એ તો અનંત જન્મ સુધી એ સેમ કર્મનો સિદ્ધાંત લાગુ પડે. આ જન્મમાં પાપ કર્યું હશે તો જરૂરી નથી કે આ જન્મમાં જ ભોગવવું પડે. એવું પણ બને કે નેક્સ્ટ બર્થમાં પણ ભોગવવું પડે.
તો ક્યારેક આપણને એવું લાગે કે ભાઈ આ ભાઈએ ખૂબ પાપ કર્મ કરે છે ને છતાં એ તો સારી લાઈફ જીવે છે. તો બની શકે કે એના જે પુણ્ય કર્મો છે હજી એ ચાલુ છે, એના ફળ મળવાનું ચાલુ છે. પાપ અને પુણ્ય છે ને એ બેંકની અંદર જે તમે પૈસા જમા કરાવો ને એના જેવું બેલેન્સ જેવું જ છે, બીજું કઈ જ નથી. આગળ આપણે જોઈશું બંનેથી બચવાનું છે, પાપથી એ બચવાનું છે ને પુણ્યથી બચવાનું છે. બંને ભોગવવા માટે અહીંયા હેરાન થવું પડે છે, પાપ અને પુણ્ય બંને. ઘણા બધાને પ્રશ્ન થાય તો કરવાનું શું હોય? તો બે જ, કા પાપ હોય ને કા પુણ્ય હોય. કરવાનું શું? આપણે ત્રીજું કરવાનું છે, અકર્મ જે છે ને એ કરવાનું છે. જેમ જેમ ભગવદ્ ગીતા તમે સમજશો ને એમ તમને ખ્યાલ આવશે. કારણ કે પાપ પણ બંધન કરતા છે, પુણ્ય પણ બંધન કરતા છે. બરાબર? તો પાપી પ્રતિક્રિયાઓનો તબક્કો આ રીતના, ઘણીવાર બીજ રોપી દો તો ધીમે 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 ગ્રોથ થાય અને એક સમયે મોટું થાય. બરાબર? તો સેમ વે પાપ કર્મ ના ફળો મળવાનું ચાલુ થશે ને. આપણે જોઈએ છે ને ઘણા બધા માણસો છે એ અચાનક જ એનો વિનાશ થવાનું ચાલુ થઈ ગયો. ખૂબ સારું જીવન જીવતા હોય અને એક જ દિવસની અંદર શેર માર્કેટ ગબડી જાય ને, બરાબર ને, ભાઈ BMW ફરતા હોય ને ભાઈ સાયકલ ઉપર આવી જાય છે અચાનક જ. અને ઘણા બધા એવા માણસો જોયા છે કે રોડોપતિ હોય અને અચાનક જ કરોડોપતિ બની જતા હોય. આની પાછળ શું છે ભાઈ? આ બધું ઓટોમેટિક થાય છે? નહીં, કર્મનો સિદ્ધાંત લાગુ પડે છે આ બધી વસ્તુ પાછળ. બરાબર? તો કર્મ કઈ રીતના કરવું જોઈએ? તો કોઈ પણ કર્મ છે એ વિષ્ણુ પ્રીત્યાર્થે કરવું જોઈએ. ભગવાન અહીંયા કર્મ કેમ કરવું એ સમજાવે છે કે યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકો અયમ કર્મ બંધન. કે જો વિષ્ણુ પ્રીત્યાર્થે આપણે કર્મ નહીં કરીએ ને તો બાકી બધા કર્મો છે ભૌતિક જગતની અંદર કર્મનું બંધન ઉત્પન્ન કરે છે. તદર્થમ કર્મ કોંટેય મુક્ત સંગ સમાચાર. માટે હે કોંટેય, હે કુંતી પુત્ર, જ્યારે જ્યારે કુંતીજીને યાદ કરે ને ત્યારે આપણે પણ કુંતી માતાને બે હાથ જોડીને વંદન કરવાના. કારણ કે ભગવાનને એના ભક્તોને યાદ કરવા ખૂબ ગમે છે. યુદ્ધ જેવી સ્થિતિ છે, અહીંયા ક્યાંય કુંતી માતા હાજર નથી, છતાં ભગવાન છે કુંતી માતાને યાદ કરે છે. કે ભગવાનને એના ભક્તોને ગ્લોરીફાય કરવા ગમે છે. શું કામ આ અધ્યાયની શરૂઆત થાય ની પહેલા ભગવાનના ભક્તોને યાદ કરીએ છીએ? શું કામ મંગળાચરણ લઈએ છીએ? શું કામ આપણે પ્રભુપાદને યાદ કરીએ છીએ? જયપતાકા સ્વામીજી મહારાજને યાદ કરીએ છીએ? આજે આપણે વ્યાસદેવજીને યાદ કર્યા. શું કામ? ભગવાનને ખૂબ ગમે છે એના ભક્તોને આપણે યાદ કરીએ ને, ભગવાનને ખૂબ ગમે. ભગવાન આપણે એના ભક્તોને ગ્લોરીફાય કરીએ ને, ભગવાનને ખૂબ ગમે. તમને નાનું એવું ઉદાહરણ આપું ભૌતિક જગતનું. બરાબર? તમારો દીકરો છે એ ડોક્ટર છે અને હું તમારી ઘરે આવું અને હું તમારા દીકરાના વખાણ કરું તો તમને કેટલું ગમશે? તમારો દીકરો તો ખૂબ સારો ડોક્ટર છે, સમાજમાં ખૂબ મોટું નામ છે, એની સારવાર તો જોરદાર હોય. તમને ગમશે કે નહીં? બરાબર? હું તમારી પ્રશંસા કરીશ ને, બરાબર, એના કરતા તમને હું તમારા દીકરાની પ્રશંસા કરીશ ને તમને ખૂબ ગમશે. સેમ વે અહીંયા એવું જ છે. ભગવાનના ભક્તોની જો આપણે પ્રશંસા કરીએ, ગ્લોરીફાય કરીએ ને, કૃષ્ણ છે ખૂબ પ્રસન્ન થાય છે. એટલે ભગવાન કહે છે કે વિષ્ણુ પ્રીત્યાર્થે આપણે કર્મ કરવું જોઈએ. જગત બાકી બધા કર્મ છે કર્મના બંધન ઉત્પન્ન કરે છે. તેથી તેમની પ્રસન્નતા માટે તું કામ કર. એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત થઈશ. કઈ રીતના બધા કામમાંથી આપણે મુક્ત થઈ શકીએ? તો બધું કામ છે કૃષ્ણ માટે કરવાનું છે. હમણાં મેં કીધું એમ કઈ પણ કામ કરો કૃષ્ણ માટે. હવે ઘણા બધા એમ કે ભાઈ અહીંયા તો યજ્ઞ લખેલું છે, પ્રભુજી તમે કર્મ સમજાવો છો. અહીંયા ચોખ્ખું લખેલું છે યજ્ઞ અર્થાત. તો યજ્ઞ એટલે શું ભાઈ? યજ્ઞ એટલે ઓલો સ્વાહા સ્વાહા વાળો તો યજ્ઞ છે જ, પણ કૃષ્ણ માટે જે પણ કામ કરવામાં આવે ને, કૃષ્ણ ભાવનામાં જે કઈ કર્મ કરવામાં એ બધું યજ્ઞ છે. આગળ આપણે સમજીશું આ પણ. અને કળિયુગની અંદર કયો યજ્ઞ કરવો જોઈએ? હરે કૃષ્ણ બોલો. કળિયુગમાં જપ યજ્ઞ. ક્યાં કીધું છે એવું? બોલો. ભગવાને એવું ક્યાં કીધું છે કે જપ યજ્ઞ કરવો જોઈએ? તમે બધા રોજ માળા લઈને બેસી જાવ છો જપ કરવા. ક્યાં કીધું છે? ભગવાને કીધું છે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ. કે યજ્ઞોની અંદર જપ છે ને, જપ એ હું છું. જો સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ છે ને એની અંદર શુદ્ધ ઘી જોઈએ, શુદ્ધ બ્રાહ્મણ જોઈએ, શુદ્ધ જગ્યા જોઈએ, શુદ્ધ વેદોના મંત્રોનું ઉચ્ચારણ જોઈએ. બરાબર? અને જે બ્રાહ્મણ આવે છે એની સાધના હોવી જોઈએ. બ્રાહ્મણના જે ગુણો 18મા અધ્યાયમાં ભગવાન સમજાવે છે એવા ગુણો વાળો બ્રાહ્મણ હોવો જોઈએ. કળિયુગમાં ક્યાં ગોતવા જવું ભાઈ આ બધું? તો આવો સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ કળિયુગની અંદર નિષેધ છે. આપણે જોઈશું કળિયુગમાં શું કરવાનું છે. બરાબર? તો કયો યજ્ઞ કરીશું? જપ યજ્ઞ કરીશું. 4 યુગ છે. પહેલો યુગ છે સતયુગ. સતયુગની અંદર 1 લાખ વર્ષનું આયુષ્ય હતું. 1 લાખ વર્ષનું આયુષ્ય હતું. કરદમ મુનિ છે એ 10,000 વર્ષ તપ કરે છે. ધ્રુવ મહારાજને 36,000 વર્ષ સુધી રાજ્ય આપે છે ભગવાન. બરાબર ને?
આ બધી ચર્ચાઓ બહુ લાંબી છે. ધ્રુવ મહારાજ શ્રીમદ ભાગવતમ સ્કંદ 4માં એનું વર્ણન છે. બરાબર. કરદમ મુનિ છે તો સ્કંદ 3, 22મો, 23મો, 24મો અધ્યાયમાં કરદમ મુનિનું વર્ણન આવે છે. 10,000 વર્ષ સુધી તપ કરે, ભગવાન પ્રસન્ન થાય અને એમના જોડે ભગવાન પોતે જન્મ લે છે, કપિલ મુનિ, ભગવાન કપિલ તરીકે. બરાબર. ધ્રુવ મહારાજ છે એ ધ્રુવ મહારાજ એના દાદા બ્રહ્માજી કરતાય મોટું સામ્રાજ્ય જોઈતું હતું. તો એ ભગવાન માટે તપસ્યા કરે છે અને ભગવાન પ્રસન્ન થાય છે. પછી તો એમ થાય છે કે મેં ખોટું કર્યું. બરાબર. આ તો મેં કાચના ટુકડા માટે તપસ્યા કરીને મને તો હીરો મળી ગયો, મને તો કોહિનૂર મળી ગયા. ભગવાન હવે મારે કાંઈ નથી જોતું. પણ ભગવાન કહે છે કે તે ઈચ્છા કરી હતી ને, એટલે હું તને તારા માટે ધ્રુવલોક બનાવી આપું છું. બરાબર. તો સતયુગની અંદર છે ને વાતાવરણ શુદ્ધ હતું, બધાની અંદર શુદ્ધતા હતી, બધાને નીતિ સારી હતી, અને બીજું બધાને મનુષ્ય જીવનની મહત્વ ખબર હતું કે મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય છે કૃષ્ણ પ્રાપ્તિ છે. ગોલોક વૃંદાવનમાં જાવું એ અલ્ટિમેટ ગોલ છે. પાછું જાવું જ્યાંથી આપણે આવ્યા છીએ એ ગોલ છે, બધાને ખબર હતી. બરાબર. તો ત્યારે ધ્યાન થતું, બધા તપ કરતા, 10,000 વર્ષ સુધી તપ થતું. બરાબર. પછી ત્રેતાયુગ આવ્યો. ત્રેતાયુગમાં કોણ આવે છે? ત્રેતાયુગમાં હરે કૃષ્ણ રામ ભગવાન. પ્રભુ શ્રી રામ આવે છે ત્રેતાયુગમાં. સતયુગની અંદર નરસિંહદેવ આવે છે. બરાબર. ત્રેતાયુગની અંદર પ્રભુ શ્રી રામ આવે છે. તો ત્યારે યજ્ઞ કરવા અને ભલામણ છે આપણે શાસ્ત્રોમાં. ત્યારે યજ્ઞ કરાતા અને ત્યારે આયુષ્ય 10,000 વર્ષનું હતું. 1 લાખમાંથી એક મીંડું કાઢી નાખવાનું, 10,000 વર્ષનું આયુષ્ય હતું. બરાબર. તો ત્યારે યજ્ઞ કરાતા, પુત્ર કામેષ્ટિ યજ્ઞ, અશ્વમેઘ યજ્ઞ, મોટા મોટા યજ્ઞ ત્યારે થતા હતા. પછી આવે છે દ્વાપર યુગ. દ્વાપર યુગમાં હજી એક મીંડું કાઢી નાખવાનું 10,000 વર્ષમાંથી, એટલે દ્વાપર યુગમાં આયુષ્ય વધે છે 1,000 વર્ષનું. તો દ્વાપર યુગમાં વિગ્રહ પૂજા. એ સમયે ભગવાનના મંદિરો માણસોના ઘર કરતા મોટા હતા અને માણસો પોતાના ઘર અને કામ ધંધાના સ્થળે જે સમય પસાર કરે એના કરતા વધારે સમય મંદિરમાં પસાર કરતા હતા. બરાબર. તો દ્વાપર યુગમાં વિગ્રહ પૂજા હતી કે મંદિરે જઈને સેવા કરવી. અને હવે છેલ્લો આપણો યુગ આવે છે, કળિયુગ. કલિયુગ, કાળો યુગ કહેવાય, કલિયુગ. કળિયુગની અંદર ભગવાન આપને ભલામણ કરે છે શ્રીમદ ભાગવતમ ની અંદર અને ભગવદ ગીતાની અંદર કે માત્ર ને માત્ર મારું નામ છે ને તમારો ઉદ્ધાર કરી શકે છે. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ, હરે હરે. બસ આટલું જ. ચૈતન્ય મહાપ્રભુ આવે છે 500 વર્ષ પહેલા ને કહે છે માત્ર ને માત્ર હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો અને મારો પ્રેમ, કૃષ્ણ પ્રેમ તમે લઈ જાઓ. કારણ કે કળિયુગની અંદર મંદિરમાં જવું પણ બધા માટે શક્ય નથી. બહુ ઓછા માણસો મંદિરે જાય છે. અત્યારે જે જાય છે એ ફરવા જાય છે. મોસ્ટલી વૃંદાવન જાય, ફરવા જાય. બરાબર. કહેવાય કે 5-15 મિનિટ ભગવાનને પગે લાગીને પછી આગળ નીકળી જાય. ક્યાં જવાના? તો કે તાજમહેલ જોવા જવાના છે. અથવા બરાબર તાજમહેલ કેટલો સમય આપશો? એક આખો દિવસ. અચ્છા, અને વૃંદાવન ગયા હતા કેટલો સમય આપ્યો મંદિરમાં? 15 મિનિટ. શું કામ? તો કે બસ જોવું તો મંદિર કેવું છે. ભગવાન માટે કઈ પ્રેમ છે? તો કે ના ના, અમારો તો ફરવાનો મુખ્ય બરાબર ઉદ્દેશ્ય છે. તો કળિયુગની અંદર માણસો મંદિરે જાય છે, મોટા ભાગે ફરવા જાય છે. અને એમાં કોરોનામાં જોયું ને મંદિરો બધા બંધ થઈ ગયા હતા. બરાબર છે. તો શું કરી શકાય? કળિયુગની અંદર માત્ર એક જ રસ્તો છે. 10મા અધ્યાયના 25મા શ્લોકમાં ભગવાન કહે છે કે યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. માત્ર ને માત્ર જપ યજ્ઞ. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ, હરે હરે. બરાબર. તો ભગવાન ચૈતન્ય મહાપ્રભુ ભગવાન શ્રી કૃષ્ણનો જ અવતાર છે. કૃષ્ણ પોતે છે. 550 વર્ષ પહેલા આવે છે. બહુ બધા શાસ્ત્રો રેફરન્સ છે. તમને બધાને મનમાં કંઈક પ્રશ્ન થતા હશે, હું જાણું છું. કારણ કે તમને બધાને એક ખબર છે કે છેલ્લે દ્વાપર યુગમાં કૃષ્ણ આવી ગયા છે. તમને બધાને મનમાં એવું પણ છે કે એની પહેલાય કૃષ્ણ નહોતા ને એના પછી કૃષ્ણ નહોતા. પણ આપણે 4થા અધ્યાયમાં આવતીકાલે ભણીશું કે કૃષ્ણ તો આદિ છે અને અનાદિ છે. અને છેલ્લો અવતાર કૃષ્ણનો છે એ લોર્ડ ચૈતન્ય, એટલે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ છે, જે 550 વર્ષ પહેલા આવી ગયેલા છે. અને બધો શાસ્ત્રમાં રેફરન્સ છે. ક્યાં એ જન્મ લેશે, એમના માતાનું નામ સચી હશે, માયાપુરમાં એ જન્મ લેશે, આવીને શું કરશે, બધું વર્ણન છે. ભક્ત અવતાર છે. દ્વાપર યુગમાં ભગવાને આપણને કીધું ભગવદ ગીતા આપીને કે ભાઈ બધા ભક્તિ કરો, સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ તમે કરો. આપણે કોઈએ ભગવદ ગીતા ખોલી જ નહીં કોઈ દી. ભગવદ ગીતાને સરસ મજાનું લાલ કપડું વીટી દોરી બોરી મસ્ત બાંધી મંદિરમાં મૂકી દીધું. રોજ આપણે અગરબત્તી ત્યાં ફેરવીએ છીએ. નથી. ભગવાનને એમ થયું આને મેં કીધું તો ખરી, 700 શ્લોકો આ બધાને સમજાવ્યો, કોઈ કઈ કરતું નથી. તો હવે આ બધાને ભક્તિ કેમ કરવી ને એનો પ્રેક્ટિકલ આપવા માટે મારે પોતાને જવું પડશે. તો ભગવાન પોતે ચૈતન્ય મહાપ્રભુ આજે વચ્ચે જોવો છો ને તમે, ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે સાક્ષાત પોતે આવે છે પાછા આપણા માટે.
અને આપણને શીખડાવે છે કે ભક્તિ કેમ કરવી જોઈએ. બરાબર. તો બૃહદ નારદીય પુરાણની અંદર પણ રેફરન્સ છે કે હરેર નામ હરેર નામ કેવલમ કલો નાસ્તિ એવ નાસ્તિ એવ ગતિરન્યથા, કે કળિયુગની અંદર માત્ર ને માત્ર હરિનામ અને હરિનામ દ્વારા મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. બરાબર. બાકી કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, કોઈ જ રસ્તો નથી. આપણા પુરાણોમાં છે. યજુર્વેદની અંદર પણ સુંદર મજાનો શ્લોક છે કે ઇતિ ષોડશક નામ, કે આ 16 શબ્દનો જે મંત્ર છે ને, બ્રહ્માજી પોતે યજુર્વેદમાં લખે છે કે આ 16 શબ્દનો જે મંત્ર છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આ 16 શબ્દનો મહામંત્રથી વિશેષ મને કોઈ શ્લોક મળતો નથી કે જે કળિયુગની અંદર બધા જીવોનો ઉદ્ધાર કરી શકે. બ્રહ્માજી પોતે કહે છે, જે 4 વેદોના પ્રણેતા છે, એ આપણને એમ કહે છે કે આનાથી વિશેષ મને કોઈ શ્લોક નથી મળતો. શ્રીમદ ભાગવતમ 11મો સ્કંદ 5મો અધ્યાય 32મા શ્લોકમાં સમજાવે છે કે યજ્ઞે સંકીર્તન પ્રારે જજંતી સુમેઘતસ, કે જે ખરેખર બુદ્ધિશાળી માણસો હશે ને એને ખબર પડશે કે સંકીર્તન છે એ શ્રેષ્ઠ યજ્ઞ છે. સંકીર્તન એટલે ભગવાનનું કીર્તન કરવું, ભગવાનના નામનું જપ કરવું. બરાબર. તો આ પંચતત્વ છે, વચ્ચે છે કૃષ્ણ પોતે છે, બાજુમાં નિત્યાનંદ પ્રભુ એટલે કે બલરામજી પોતે છે, આ બાજુ અદ્વૈત પ્રભુ છે. અદ્વૈત પ્રભુ એટલે એક શિવજી, મહાવિષ્ણુ અને સદાશિવનું કોમ્બિનેશન અવતાર છે, જે કળિયુગમાં થઈ ગયા છે. કોઈને ખબર નથી, મોટા ભાગનાને ખબર નથી હોતી. જે લોકો શાસ્ત્રો વાંચે એને ખબર છે કે આ બધા ફરીથી આવી ગયા છે. બરાબર. પણ બધા ભક્ત અવતાર હતા, એટલે બધા પોતે ભગવાન તરીકે હાઇલાઇટ થવા માટે નહોતા આવ્યા બધા. બરાબર. એટલે કૃષ્ણજી છે, બલરામજી છે, અહીંયા સદાશિવ જે શિવજી છે, મહાવિષ્ણુ છે, અહીંયા બાજુમાં જો ગદાધર પંડિત છે એટલે કે રાધાજી છે, અને અહીંયા છેલ્લે છે શ્રીવાસ આચાર્ય છે એટલે કે નારદજી છે. માળા કરીએ ને ત્યારે સુમેરુ મણકા ઉપર આ મંત્ર બોલવાનો હોય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. પછી 108 જે પારા છે બાકીના, એના ઉપર હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આવી એક બીડ બેગ હોય છે અને ગૌમુખી કહેવાય. અહીંથી આપણે અંદર હાથ નાખી અને આની અંદર માળા હોય છે, અને આવા 108 પારાની માળા હોય છે. આપણે ટચ કર્યું છે તો થોડું સમજાવી દઉં છું. અને આ જે મોટો મણકો છે એને સુમેરુ મણકો કહેવાય. સુમેરુ મણકા ઉપર કોઈ પણ મંત્રનો જાપ ના કરવાનો હોય. સુમેરુ મણકો અને પેલા મણકા વચ્ચે, અને આ પેલી આંગળી ઉપર મંત્રનો જાપ ના થાય, બીજી આંગળી અને અંગૂઠાથી મંત્રનો જાપ થાય, આ રીતે. બરાબર. તો અહીંયા જ્યારે હોય ત્યારે પંચતત્વ મંત્ર બોલવાનો, અને પછી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે 108 વખત બોલવાનું. અને આ જે આંગળી છે આ રીતના બહાર રાખવાની, કારણ કે આ છે ને મિથ્યા અહંકારની આંગળી છે. બીજાના દોષો બતાવવા માટે આનો ઉપયોગ થાય છે. તું આવો છો, તું તેવો છો, એ આંગળીથી આપણે કહીએ. એટલે આ આંગળી ઉપર જપ ના થાય. બરાબર. તો આ રીતના આપણે જપ કરી શકીએ, અને જપ કરવા જોઈએ. તમે આખી ભગવદ ગીતા સમજશો પછી તમને ખરેખર આનો જે હેતુ છે તમને ખબર પડશે. બરાબર. ક્યારે કરી શકાય? ઘરમાં જપ કરી શકાય. જો આ બધા ફોરેનરો છે પોતાના ઘરમાં રોજ જપ કરે છે. રશિયાની અંદર, અમેરિકાની અંદર, જાપાનની અંદર, ઇવન પાકિસ્તાનમાં આપણા મંદિરો છે. અને હમણાં રથયાત્રા નીકળી હતી, પાકિસ્તાનમાં નીકળી હતી. જગન્નાથજી પાકિસ્તાનમાં દર્શન દેવા ગયા હતા. બરાબર. આપણે દર્શન કરવા નથી જતા બહાર નીકળીને. બરાબર. તો જપ કરવો જોઈએ, શેરીઓમાં કરવો જોઈએ. જો આ બધા નીકળી ગયા છે મૃદંગ કરતા લઈને, હરે કૃષ્ણ. બરાબર ને. તો એકલા હોય ત્યારે કરી શકાય, ફેમિલી પરિવાર સાથે હોય ત્યારે જપ કરી શકાય, સાથે મળીને જપ કરી શકાય. બરાબર. પછી હવે બધા એમ કે ભગવાન ક્યાં કે છે ભોગ ધરાવવો જોઈએ. જપની વાત થઈ ગઈ, હવે ભોગની વાત કરીએ. ક્યાં કે છે? તો ભગવાન કે છે યજ્ઞ શિષ્ટાશીન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિશે પૂજ્યંતે તે તોગમ પાપા યે પચન્યાત આત્મ કારણ. ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે. શું કામ? તો કે સૌ પ્રથમ એ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન જ ગ્રહણ કરે છે, ભગવાનને અર્પણ કરે છે. પછી એ પ્રસાદ બની જાય, ભગવાનને ધરો, એને ભોગ કહેવાય. ભગવાન પાસેથી લઈ અને તમે જે ગ્રહણ કરો એને પ્રસાદ કહેવાય. બીજા બધા લોકો જે ઇન્દ્રિય સુખ માટે બનાવે છે ને ભોજન, ભગવાન પોતે એમ કે છે કે નક્કી પાપ ખાય છે. યાદ રાખજો. તમને એમ થાય કે અમે શાકાહારી છીએ, બરાબર, અમે ક્યાંથી પાપ ખાઈએ? પણ કોઈ પણ વસ્તુ બનાવવામાં પાપ છે. એને ઉગાડવામાં પણ કેટલા બધા જીવજંતુઓ મરે, પછી એને બોઇલ કરો, એના ટ્રાન્સપોર્ટેશનમાં, ઇવન અત્યારે તો આ બધા પેસ્ટિસાઇડ છાંટે, દવાઓ છાંટે, કેટલા બધા જીવજંતુઓ મરી જાય છે. તો એ બધું પાપ તો છે જ ને. તમારા ઘર સુધી એ અનાજ પહોંચે ને, એમાં બહુ બધા પાપ છે. બરાબર. તો ભગવાન અહીંયા એનો રસ્તો આપે છે કે પાપમાંથી બચવું કઈ રીતના. ભગવાન કે મને અર્પણ કરો, પાપનો ભાવ હું લઈ લઈશ અને પ્રસાદ સ્વરૂપે હું તમને આપીશ.
એટલે બધા વૈષ્ણવો છે ને એ કૃષ્ણને પેલા ભોગ ધરાવે છે અને પછી જ જમે છે. બરાબર. આગળ ભગવાન 9મા અધ્યાયના 26મા શ્લોકમાં પણ કહેશે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્તિ ઉપતમ અસ્નામી પ્રેતાત્મન. કે હું તો પત્રમ પુષ્પમ ફલમ તોયમ, તમે આખી ડીશ મને ના આપો ભગવાન કે કઈ વાંધો નહીં, તમે ખાલી તુલસી પત્ર આપો, તમે મને પુષ્પ એટલે સુંદર મજાનું સુગંધ વાળું એક ફૂલ ચડાવી દો, ફળ બધાના ઘરમાં ફળ હોય ફ્રૂટ ધરો, અને કાંઈ નથી ને ભગવાન કે કાંઈ જળ છે તમારા ઘરમાં, પાણી છે એક ગ્લાસ, મને પાણી આપો ખાલી. ભગવાન કે હું એમાંય પ્રસન્ન છું. કૃષ્ણ કેટલા દયાળુ છે. એને જરૂર નથી ગોલોક વૃંદાવન ધામમાં આપણે ગઈકાલે ચર્ચા કરેલી હતી કે 7 સહસ્ત્ર લક્ષ્મીઓ છે ને કૃષ્ણની સેવા કરી રહી છે. તમારે મારી શાક રોટલીમાં એને રસ નથી, એને ઇન્ટરેસ્ટ બિલકુલ નથી. બરાબર. પણ આપણા પિતાજી છે, ખૂબ કૃપાળુ છે, ખૂબ દયાળુ છે, આપણને બધા પાપમાંથી મુક્ત કરવા છે. એટલે એ આપણા માટે પ્રયત્ન કરે કે તમે આ રીતના કરશો ને તમે મારી પાસે આવી શકશો, તમે આ રીતના કરશો ને તમે મારી પાસે આવી શકશો. ખૂબ બધા રસ્તા આપે છે પણ આપણે ફોલો નથી કરતા. સેવા કરવી પડે ને. ભગવાન સાથે સંબંધ આપણો ત્યારે જ બંધાય કે આપણે ભગવાન કેમ કરીએ, ભગવાનને ભોગ લગાડીએ તો ભગવાન સાથે આપણો સંબંધ પ્રસ્થાપિત થાય. તમે બરાબર ભૌતિક જગતમાં પણ તમે જુઓ કે તમે તમારી માં છે, આપણી મમ્મી છે, હું મારી મમ્મીને એમ કહું મમ્મી હું તને ખૂબ પ્રેમ કરું છું, તું મને બહુ ગમે છે, હું તને ખૂબ પ્રેમ કરું છું. બરાબર. પછી ક્યારેક મમ્મી એમ કે હું બીમાર છું, ચાલ ને મને હોસ્પિટલે લઈ જા, તો હું એમ કહું મમ્મી એ બધું રહેવા દે ને, હું તને બહુ પ્રેમ કરું છું. બરાબર. મમ્મી એમ કે ભાઈ મને પાણીનો ગ્લાસ ભરી દે ને, મમ્મી એ બધું રહેવા દે, હું તને ખૂબ પ્રેમ કરું છું. શું કે આપણને તું જવા દે અહીંથી. બરાબર. સેમ વે આપણે એમ કે હું કૃષ્ણને બહુ પ્રેમ કરું. અમે તો મોટા વૈષ્ણવો છીએ, અમે કૃષ્ણને બહુ માનીએ છીએ. અચ્છા તમે કૃષ્ણને માનો છો, તમે કૃષ્ણને ભોગ લગાડો છો ક્યારેક? નથી લગાડતા. લગાડવો જોઈએ ને. ભગવાન કહે છે ને ભગવદ ગીતામાં 2 શ્લોકમાં ભગવાન બહુ ક્લિયર કટ શબ્દોમાં કહે છે હું જમું છું. સંબંધ ક્યારે ડેવલપ થશે? કંઈક આદાન પ્રદાન થશે ને તો સંબંધ ડેવલપ થશે. જરૂરથી તમે બધા ભોગ લગાડો. કાંઈ નહીં તો પાણી, કાંઈ નહીં તો થોડા ડ્રાય ફ્રૂટ, કાંઈ નહીં તો તુલસી પત્ર તો ચડાવો. એ ખાલી તુલસી પત્ર, કોઈ ખર્ચો નથી. પત્રમ પુષ્પમ ફલમ તોયમમાં કોઈ ખર્ચો નથી. 1 રૂપિયાને ખર્ચા વગર કરી શકાય એવું છે. બરાબર. બધા કરો. ભગવાન અહીંયા આપણે ચક્ર સમજાવે છે કે અનાજ ભવતી ભૂતાની. બરાબર. કે બધા દેહધારી પ્રાણીઓ છે, અન્ન ખાઈને પોષણ પામે છે, અન્ન વરસાદથી ઉત્પન્ન થાય, વરસાદ યજ્ઞ કરવાથી વરસે ને યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે. ઘણા બધા એમ કે ભગવદ ગીતા એ મિથ છે, હવામાં વાતો છે. ક્યાં હવામાં વાતો છે? બધા જીવો છે એ અન્ન ખાઈને પોષણ પામે છે, ખોટું છે? અન્ન વરસાદથી આવે છે, ખોટું છે? વરસાદ પડે તો અન્ન મળે છે, ખોટું છે? પણ વરસાદ યજ્ઞ કરવાથી થાય છે ને એ બુદ્ધિ આપણી ત્યાં ટૂંકી પડી જાય છે સમજવા માટે. ભગવાન કહે છે કે વરસાદ ત્યારે પડે તમે યજ્ઞ કરો. બધા યજ્ઞ કરતા હોય, જપ યજ્ઞ કરતા હોય, ભગવાન દેવી દેવતાઓને બરાબર આહુતિ આપતા હોય ત્યારે વરસાદ થાય. અને યજ્ઞ ક્યારે થાય? તમે નિયત કર્મ કરો ત્યારે યજ્ઞ. નિયંત્રિત કર્મનો આદેશ નિર્દેશ વેદોમાં થયો છે અને વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રગટ થાય છે. પરિણામે સર્વવ્યાપી યજ્ઞોમાં સદૈવ અવસ્થિત હોય છે. ઘણા બધા એમ કે વેદો છે એ કોણે કીધું? ભગવાને લખેલા છે. શાસ્ત્રો માણસે લખ્યા છે. બરાબર. કોણે કીધું શાસ્ત્રો ભગવાને લખ્યા છે? ભગવાન અહીં ક્લિયરલી કહે છે કે વેદો છે, જે કઈ શાસ્ત્રો છે ને એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એટલે કે મારામાંથી પ્રગટ થાય છે. અને જે કઈ આ યજ્ઞ છે, જે કઈ કાર્યો છે એ ભગવાન પોતે આપણને કીધેલા છે. બરાબર. તો આપણે બધા કરવા જોઈએ. સર્વવ્યાપી ભગવાન છે અને બધા જે વેદો છે, બધા જે કઈ શાસ્ત્રો છે એ ક્યાંથી આવે છે? ભગવાન કે મારામાંથી આવે છે. હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન નથી કરતો ને નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જીવિત રહીને નિરઅર્થક, બરાબર, એના જીવનનો કોઈ મતલબ નથી. 60 વર્ષ જીવે, 70 વર્ષ જીવે, અર્જુન એના જીવનનો કોઈ અર્થ નથી. શું કામ? એ યજ્ઞ ચક્રને ફોલો નથી કરતો. બરાબર ને? શું યજ્ઞ ચક્ર છે? કે ભાઈ 4 વેદોનું જ્ઞાન છે એ ભગવાન પાસેથી આવે છે અને એ જ જ્ઞાન દ્વારા આપણે બધા કાર્યો કરી શકીએ છીએ. એ જ્ઞાન દ્વારા કોઈ પણ જ્ઞાન છે ભગવાન પાસેથી આવે છે. એ જ જ્ઞાન દ્વારા આપણે પોતાના નિયત કર્મો કરીએ છીએ અથવા કોઈ યજ્ઞ કરીએ છીએ. બરાબર. દેવી દેવતાઓને પ્રસન્ન કરીએ છીએ. ક્યાંથી એ જ્ઞાન આવે છે? ભગવાન પાસેથી આવે છે. અને એ જ યજ્ઞ કરવાથી વરસાદ થાય છે અને વરસાદ થવાથી અનાજ મળે છે અને અનાજથી આપણે સુંદર મજાની એક પ્લેટ આપણે રોજ જમી શકીએ છીએ. પણ જો એ કૃષ્ણને અર્પણ ના કરીએ ને તો અહીંથી આ સાયકલ કટ થઈ ગઈ. સ્વાર્થી છીએ આપણે. અલ્ટિમેટલી બધી વસ્તુના માલિક છે કૃષ્ણ છે. બરાબર. તો જરૂરથી કૃષ્ણને અર્પણ કરવું જોઈએ અને યજ્ઞ ચક્રનું પાલન આપણે કરવું જોઈએ. જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કર્મ કરવાથી સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ
કર્તવ્ય કર્મ કરવું જોઈએ. જો જનક રાજા હતા ને, તમે બધા ઓળખો છો ને જનક રાજાને કે નથી ઓળખતા? હરે કૃષ્ણ. કોણ હતા? બોલો. પિતા. પ્રભુ શ્રી રામ હતા ને, એમના સસરા હતા. હવે એને કાંઈ કરવાની જરૂર ન પડે. હવે એના જમાય જ રામ છે, એને ક્યાં કઈ કરવાની જરૂર છે? બોલો તમે. અને એમની દીકરી સાક્ષાત લક્ષ્મી, સાક્ષાત સીતા. બરાબર, કોણ છે? સીતાજી. લક્ષ્મી તો એમની દીકરી છે. એને શું કરવાની જરૂર હતી? ભગવાન ઉદાહરણ આપે છે કે ભાઈ કર્મ કરવું પડે. જનક રાજા એ કરતા હતા. તમે જનક રાજા તો નથી ને ભાઈ, તમારે કરવું પડે કર્મ. ભગવાન એ સમજાવે છે, ઉદાહરણથી સમજાવે. જયારે સેન્સિટિવ ટોપિક હોય ને, જયારે કૃષ્ણ છે એ તરત આપણને ઉદાહરણ આપે છે, ભાઈ કર્મ કરવું. જનક જેવા રાજા છે, આત્મ સાક્ષાત્કારી હતા. બધા એને જ્ઞાન હતા, ક્યાંય બંધાયેલા નહોતા એ. બરાબર, એને કોઈ કર્મનું બંધન નહોતું, કારણ કે એના જમાય જ શ્રી રામ છે. તો તમે વિચાર કરો એ કેટલી પુણ્ય આત્મા હશે. બરાબર, દિવ્ય હતા, મિથિલાના રાજા હતા, પણ છતાં પોતાની પ્રજા માટે કામ કરતા હતા. એટલે કે છે અર્જુન, કામ તો કરવું જ પડશે. અને હજી ભગવાન આગળ સમજાવે છે કે યદ યદ આચરતિ શ્રેષ્ઠ તત્તદ દેવેતરો જન સ યત પ્રમાણમ કુરુતે લોક તદ અનુવર્તતે. કે મહાપુરુષો જે આચરણ કરે છે ને, તેનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે છે. અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે ને, સમગ્ર જગત એને ફોલો કરશે. અર્જુન, તું યુદ્ધ છોડીને ભાગી જઈશ ને ભાઈ, તું દાખલો બેસાડી દઈશ કે ભાઈ ભાગી જવાય. પછી વિદ્યાર્થી ભાગી જશે, બધા પ્રભુજીઓ બરાબર કંટાળી જશે ને એની પત્નીથી, એ ભાગી જશે. છોડો ઘર બાર, ચલો હરિદ્વાર, ભાગો, આ બહુ હેરાન કરે છે. માતાજીઓ ભાગી જશે, ઘરકામથી કંટાળી જાય તો કે ભાગો ભાઈ, અહીંયા તો સાસુ બહુ માથા પાડે, ભાગો. અર્જુને ભાગી ગયા હતા, આપણે ભાગવામાં શું વાંધો છે? બરાબર. તો ભગવાન કહે છે, અર્જુનને સમજાવે છે, તું જે આચરણ કરીશ ને, તારી પાછળ બધા તને ફોલો કરશે. હું ભગવદ ગીતા વાંચીશ ને, તો મારો દીકરો ભગવદ ગીતા વાંચશે. હું આખો દિવસ મોબાઈલમાં ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામમાં મથીશ ને, તો મારો દીકરો મને જોઈને એ જ કરવાનો છે. બરાબર. મારા હીરો, મારા રોલ મોડેલ ફિલ્મ સ્ટાર હશે, શાહરુખ ખાન, સલમાન ખાન હશે મારા રોલ મોડેલ, તો મારા દીકરાનો રોલ મોડેલ એ જ રહેવાના છે. પણ જો મારા રોલ મોડેલ કૃષ્ણ હશે, મારા રોલ મોડેલ પ્રભુપાદ હશે, મારા રોલ મોડેલ ચૈતન્ય મહાપ્રભુ હશે ને, તો મારા દીકરાના રોલ મોડેલ એ જ હોવાના. બાળકોને શીખડાવવાની જરૂર નથી ભાઈ. બાળકોને તમે મોટા મોટા પ્રવચનો આપશો ને, એનાથી નહીં શીખે. બાળકો શીખશે તમારા પોતાના આચરણ. તમે કરશો એ જોશે, બીજું કાંઈ જ નથી. તમે જે ઘરમાં કરો છો, તમારું બાળક એ કરશે. બહુ સિમ્પલ છે. બરાબર. તો આગળ વધીએ. હે પૃથાપુત્ર, ત્રણેય લોકમાં મારા માટે કોઈ કરો. હવે ભગવાને બીજાના એક્ઝામ્પલ આપી દીધા. બરાબર, નથી સમજાણું ભાઈ, જનક રાજાનું ઉદાહરણ આપ્યું, ના સમજાણું. ભગવાન કે કાંઈ હોય, હું તમને મારા પોતાનું એક્ઝામ્પલ આપું છું. હું પોતે ભગવાન છું. ભગવાન કહે છે અહીંયા, ભગવાન ક્લિયરલી કહે છે, ત્રણેય લોકમાં મારા માટે કોઈ નિયત કરેલું કર્મ મારા માટે નથી ભાઈ. હું કઈ ત્રણેય ગુણમાં આવતોય નથી. બરાબર છે. હું તો ગોલોક વૃંદાવન ધામમાં રહું છું. હું પોતે ભગવાન છું ને આ બધા સૃષ્ટિનું, ભૌતિક જગતનું સર્જન મેં કરેલું. મારે કાંઈ કર્મ કરવાની જરૂર નથી. ભગવાન કહે છે મને કોઈ વસ્તુનો અભાવે નથી. મારે કઈ જરૂર નથી કે ભાઈ હું સવારે વહેલો ઉઠીને જોબ કરવા જાઉં. બરાબર ને? ભગવાન કે મારે કઈ જરૂર નથી, પણ મારે કઈ મેળવવાની જરૂર નથી. છતાં હું નિયત કર્તવ્ય કર્મમાં સતત કાર્યરત છું. ભગવાન પોતે સતત કાર્યરત છે. ભગવાન જયારે આવે છે, કૃષ્ણ સ્વરૂપે આવે, રામ સ્વરૂપે આવે, સતત કામ કરે છે ને. બરાબર ને? તો અહીંયા ભગવાન આપણને ઇનડાયરેક્ટલી સમજાવે છે, પોતાનું એક્ઝામ્પલ આપીને સમજાવે છે, કર્મ તો કરવું જોઈએ. અર્જુને કહ્યું, હે વૃષ્ણિના વંશજ, જાણે કે હવે આ જે છેલ્લો ટોપિક હતો ને, કામ, એની વાત કરે છે. તમને બધાને પણ એમ થાય કે અમે ભગવદ ગીતાના લેક્ચર એટેન્ડ કર્યા, ભગવદ ગીતા અમે સમજી, પણ પ્રભુજી તોય ક્યારેક એવું થાય છે કે પાપ કર્મ થઈ જાય છે, પછી એવું લાગે કે આ સારું નહોતું કરવાની જરૂર થઈ જાય છે. આવું કેમ થાય? તમારા બધાના આ અનુભવ હશે, મારો પોતાનો અનુભવ છે. અને ખૂબ પ્રેક્ટિકલ પ્રશ્ન અર્જુન એ પૂછે છે ભગવાનને કે ભગવાન, જાણે કે બળજબરીથી એમાં પરોવેલો હોય તેમ મનુષ્ય ઈચ્છતો નથી, છતાં ક્યારેક પાપ કર્મ કઈ રીતના થઈ જાય છે? ભગવાન, આનું કઈ કારણ શું છે? બધા પાપ કર્મ કરી બેસે છે, એનું કારણ શું? ભગવાન એને જવાબ આપે છે. કૃષ્ણ બોલે છે કે હે અર્જુન, આનું એકમાત્ર કારણ છે રજોગુણથી ઉત્પન્ન થતો કામ. કામ છે પછી ક્રોધનું રૂપ ધારણ કરે, અને ક્રોધ જગતનો સર્વભક્ષી મહાપાપી એ આ કામના કારણે ઉત્પન્ન થાય છે. અને બધા પાપનું છે એ મૂળ કારણ છે. બધાને ખબર હશે, ક્રોધ આવે ને એટલે ના કરવાના કેટલાય કામો થઈ જાય છે, અને પછી આપણને ખૂબ કહેવાય કે પછતાવો થતો હશે. બરાબર. હવે ભગવાન આ સેન્સિટિવ ટોપિક છે, એટલે આમાં પણ ફરીથી આપણે એક્ઝામ્પલ આપીને સમજાવે છે. શું ઉદાહરણ આપે છે? કે
કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી, અરીસો એટલે કે દર્પણ ધૂળથી અને આ ભ્રૂણ છે ગર્ભાશયથી આવૃત રહે ને તેવી રીતે જીવાત્મા છે ને એ કામથી વિભિન્ન માત્રામાં હંમેશા આવૃત હોય છે. અગ્નિ ધુમાડાથી, જો ધુમાડાની નીચે અગ્નિ તો છે, થોડું ફૂંક મારો તરત અગ્નિ છે પ્રગટ થાય, થોડું ઈઝી છે એમાં. એટલે મનુષ્ય માટે કામથી દૂર જવું, મુક્ત થવું થોડુંક ઈઝી છે. આ મનુષ્ય માટેનું એક્ઝામ્પલ છે કે થોડુંક કૃષ્ણ ભક્તિમાં આવો, કૃષ્ણ ભાવનામૃતમાં આવો ને તો તમે આ કામથી બચી શકો છો, કારણ કે મહાપાપી છે. દર્પણ છે ધૂળથી, અરીસાને સાફ કરવામાં થોડી મહેનત લાગે છે, તો એ પશુઓ માટે છે. પશુઓ માટે થોડું અઘરું છે, એ યોનિમાંથી પાછા મનુષ્ય યોનિમાં આવે અને પછી ભગવાનના શરણે જાય. અને ભ્રૂણ, ગર્ભાશયથી આવૃત જે ભ્રૂણ હોય ને એ ખૂબ જ અઘરું છે. 9 મહિના સુધી તમારી પાસે ઓપ્શન જ નથી, તમે બહાર ના નીકળી શકો ત્યાંથી, બરાબર. તો ખૂબ અઘરું છે, બરાબર. આ છે ને વનસ્પતિઓ માટે, વૃક્ષો માટે છે કે એમાંથી ભગવત પ્રાપ્તિ થવી એ ખૂબ અઘરી છે. તો અલગ અલગ માત્રામાં આપણે કામથી બધા અલગ અલગ, બરાબર, કોક વધારે છે, કોક ઓછું છે, બરાબર. તો આપણે બધા લેપાયેલા છીએ. તો એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે. આપણી જે ખરેખર જે ચેતના છે એ તો આપણે કૃષ્ણના દાસ છીએ, કૃષ્ણના સેવક છીએ, અને આપણે કૃષ્ણની સેવા કરવી જોઈએ. સાચી આપણી જે કઈ ચેતના છે આ છે, પણ ઢંકાઈ ગઈ છે. શેનાથી આ ઢંકાઈ ગઈ છે? તો કે કામરૂપી સનાતન શત્રુ દ્વારા. કામનો અર્થ બે થાય, કાલે વાત કરી હતી આપણે કે એક તો કામ વાસના, જે સ્ત્રી પુરુષના સંબંધો માટે જે કામ વાસના છે એ, અને બીજું કામ એટલે બધી ઈચ્છાઓ, બધી ભૌતિક ઈચ્છાઓ. હું આમ કરી નાખું, હું તેમ કરી નાખું, હું આમ કરી નાખું, તેમ કરી નાખું, હું કહેવાય બહુ પ્રખ્યાત થઈ જાઉં, મારી પાસે ખૂબ પૈસા હોવા જોઈએ, મારી પાસે મોટું મકાન હોવું જોઈએ, મારી પાસે મોટી ગાડી હોવી જોઈએ. તો એ પણ કામ છે. તો આ સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય અને કામ કદાપી સંતુષ્ટ નથી થતો. ભગવાન પોતે એમ કે છે કામ ક્યારે સંતુષ્ટ ના થાય, અગ્નિની જેમ બળતો રહે. અગ્નિમાં તમે પેટ્રોલ નાખો તો અગ્નિ ક્યારે ના પાડે કે બસ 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 હવે પેટ્રોલની જરૂર નથી ભાઈ, બસ હવે હું કહેવાય પ્રગટી ગયો, આપણે હવે પેટ્રોલ જરૂર. અગ્નિ ક્યારે ના પાડે. જેટલું પેટ્રોલ નાખો એટલું અગ્નિ વધારે ભભકે, બરાબર, ભભૂકે છે. સેમ કામ એવો છે. જેટલી ઇન્દ્રિય તૃપ્તિ ભગવાન કે છે વધારે કરશો ને ક્યારે સંતોષ થવાનો નથી. માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું નિયમન કરીને પાપના મહાન પ્રતિક કામનું તું દમન કર અને જ્ઞાન અને આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતા વધ કર. ભગવાન એ કહે છે કે શરૂઆતમાં ઘણા બધા એમ કે ભાઈ કરશું ભક્તિ કરશું ક્યારે, તો કે ભાઈ 65 વર્ષના થાય, રિટાયર્ડ થાય ત્યારે કરશું, શાંતિથી ભક્તિ કરશું. પેલી વસ્તુ એ કે ખબર છે કે ભાઈ તમે 65 વર્ષના થવાના છો, ઘરડા થવાના, એની ગેરંટી છે તમારી પાસે? નથી ને. બીજું, ઘણા બધા 65 વર્ષે કહેવાય કે સાંભળી ના શકતા હોય, આંખેથી સરખું જોઈ ના શકતા હોય, સાંધા ઘસાઈ ગયા હોય તો મંદિરે ના જઈ શકે, અને હરે કૃષ્ણ મહામંત્રની 16 માળા કરે ને ત્યાં તો એને શ્વાસ ચડી જતો હોય છે. માંડ માંડ એટલું તો થઈ શકે. અને ઘણા બધાના હાથમાં ઓલી માળા ફેરવે ને ખાલી ચડી જાય. મને ઘણા બધા ભક્તોને પણ, પ્રભુજી 16 માળા બહુ અઘરું પડે, 16 માળા થાય નહીં, મંદિરે જવાય નહીં, લેક્ચર સાંભળી ન શકાય, અને ટેકનોલોજીમાં કઈ ખબર ના પડે કઈ રીતના આમાં કહેવાય કે ઝૂમમાં જાવું ને કેમ લેક્ચર સાંભળવું. તમે બધા તો તોય ભાગ્યશાળી છો કે જ્યારથી જાગ્યા ત્યારથી સવાર. એટલે ભગવાન એમ કે છે કે શરૂઆતમાં જ જો આ નાનું એવું બાળક છે, કેટલા તલ્લીનથી 2 હાથ ઊંચા કરીને કૃષ્ણના શરણે જાય છે, બરાબર. તો હજી મોડું નથી થયું. જેટલું શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું ધીમે ધીમે નિયમન કરશું, અને એના માટે અલગ ઇફોર્ટ કરવાની જરૂર નથી, અલગ પ્રયત્ન નથી કરવું. આપણે કામનું દમન એ બધું અલગથી નથી કરવું. માત્ર ને માત્ર કૃષ્ણના શરણે જતા રહી, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવા માંડો, બાકી બધું ઓટોમેટિક થશે, ગેરંટી છે, બરાબર. તો અલગ અલગ પ્રકારની ચેતનામાં માણસો જીવતા હોય. એક સૌથી નીચી કોટીની ચેતના છે શારીરિક ચેતના. એમાં માણસોને એવું હોય છે કે ભાઈ બસ પશુ જેવું જીવન છે, બીજું કાંઈ નહીં, ખાવું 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 ને બસ. અને બીજું આવે છે ચેતના કામુક સ્તર ઉપર હોય છે. હરે કૃષ્ણ બોલો. કામુક સ્તર ઉપર ચેતના અમરીશ પટેલજી બોલો. હરે કૃષ્ણ બોલો. રહેવાતું કોઈ બોલાય નહીં, કશું જ નહીં, જાતે સહન કરો. ઓકે, બીજા કોણ છે બોલી શકશે? નયા માતાજી બોલો. શારીરિક સ્તર ઉપર શું હોય અને કામુક સ્તર ઉપર શું હોય, માનસિક સ્તર ઉપર શું હોય? શારીરિક સ્તર પર વ્યસનો હોય, બરાબર. કામુક સ્તર પર ઈચ્છાઓ હોય, ઓકે. માનસિક સ્તર પર મનની નથી બરાબર. ઓકે ઓકે, નો પ્રોબ્લેમ.
તો સૌથી નીચી કોટીની ચેતનામાં આપણે બધા જીવી રહ્યા છીએ. આહાર, નિંદ્રા, ભય અને મૈથુન, ખાવું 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 અને બસ ઈચ્છા ઈચ્છા ઈચ્છા, ભોગ ભોગ ભોગ. ત્યાંથી થોડાક આગળ વધીએ તો એમ થાય કે નહીં, મારું ફેમિલી, મારું પરિવાર છે, મારે થોડું કમાવવું પણ પડે અને બીજી બધી ઈચ્છાઓ ડેવલપ કરે. ત્યાંથી આગળ વધે ને માનસિક સ્તર ઉપર જાય તો એવી ઈચ્છા થાય કે નહીં, આ બધું તો ઠીક છે, પરિવાર, ઘર પરિવાર ને બધું ઠીક છે, પણ મારે કંઈક જાણવું પડે, મારો એ જન્મ શું કામ થયો છે, શું કામ જન્મ છે, હું આ શરીર છું કે હું આત્મા છું, શું છે, આ જાણવાની કોશિશ કરે. બૌદ્ધિક સ્તર ઉપર આવે ને ખબર પડે કે નહીં યાર, હું તો આત્મા છું, હું શરીર છું જ નહીં, અને પરમાત્મા પણ છે, કૃષ્ણ પણ છે. એ બૌદ્ધિક સ્તર ઉપર આવે ખબર પડે. અને જયારે આધ્યાત્મિક સ્તર ઉપર જાય ને ત્યારે ખબર પડે કે નહીં, હું તો કૃષ્ણનો દાસ છું. મારો જન્મ જ એટલા માટે થયો છે, મારા પપ્પા મને બોલાવે છે ગોલોક વૃંદાવન ધામમાં, મારે જવાનું છે, ત્યાં મને લવ લેટર આપીને ગયા છે ભગવદ્ ગીતાનું, મારે સમજવાનું છે, મારે વાંચવાનું છે. એ આધ્યાત્મિક સ્તર છે. તો આવી અલગ અલગ ચેતનાઓ માણસો છે એ જીવતા હોય છે. બરાબર. હવે ભગવાન સમજાવે છે કે ભાઈ ઠીક છે, કામ તો કહી દીધો, મહાપાપી મહાશત્રુ છે, કઈ રીતના આમાંથી બચવું. તો ભગવાન કહે છે કર્મેન્દ્રિયો છે જળ પદાર્થ કરતા ચડિયાતી છે ભાઈ, એટલે શરીર કરતા ઇન્દ્રિયો છે ને એ ચડિયાતી છે, અને ઇન્દ્રિયો કરતા મન છે વધારે ચડિયાતું છે, મન કરતા બુદ્ધિ વધારે ચડિયાતી છે. બરાબર. અને બુદ્ધિ મનથી પણ વધારે ચડિયાતું છે, અને એનાથી ચડિયાતું કોણ છે? તો કે આત્મા. સૌથી વધારે શ્રેષ્ઠ તો આત્મા છે. તો ડાયરેક્ટ આત્માને પકડી લઈએ ને આપણે. બરાબર. આત્મા માટે જો કામ કરીશું, આ એક સુંદર મજાનું પિક્ચર છે, આઈ થિંક પદ્મ પુરાણનું છે. તો તમે જોવો તો આગળ જે 5 ઘોડા છે એ 5 ઇન્દ્રિયો છે આપણી. આંખ, નાક, કાન, બરાબર, જીહવા અને ત્વચા, બરાબર. આ બધી આપણી જે છે એ 5 ઇન્દ્રિયો છે. બરાબર. અને એની જે લગામ છે ને એ લગામ છે એ મન છે, અને બુદ્ધિ અહીંયા બેઠી છે, જો સારથી પાછળ આત્મા બેઠો છે. હવે આપણે એમ કંઈક મારે ઇન્દ્રિયોને કંટ્રોલ કરવી છે, ઇન્દ્રિયોને કંટ્રોલ કરવી છે, પણ ખાલી ઇન્દ્રિયોને કંટ્રોલ કરવાથી તો એમ ઇન્દ્રિય કંટ્રોલ નહીં થાય. અર્જુન પણ આગળ કહે છે કે ભગવાન તમે કયો છો પણ આ તો બહુ અઘરું છે. આપણે બધા, બરાબર, અત્યારે આ ઇન્દ્રિયોના ઘોડા છે ને આપણા એમને દોડી રહ્યા છે બધી જગ્યાએ. બરાબર. અને આ બુદ્ધિ છે ને કહેવાય ચલાવી રહ્યું છે. મનમાં અલગ અલગ ઈચ્છાઓ, કામ ને વાસનાઓ. આત્મા એ પાછળ બેઠો છે, અને એ અહીંયા બેઠો બેઠો બધું ભોગવે છે. જ્યાં જાય ને ત્યાં ભોગવે છે, એટલે આત્મા હેરાન થાય છે. પણ જો આપણે આત્માને થોડોક મજબૂત કરીશું ને, આત્માનો ખોરાક છે હરે કૃષ્ણ મહામંત્ર, હરિનું નામ, કૃષ્ણનું નામ, રામનું નામ, કૃષ્ણ કથા, એ આત્માનો ખોરાક છે, શરીરનો ખોરાક નથી. આત્માનો ખોરાક એ છે. આત્માને ખોરાક આપીશું, આત્મા થોડી પ્રબળ બનશે ને એટલે ઓટોમેટિક આત્મા કહે છે એ બુદ્ધિ બરાબર ભાઈ લગામ ખેંચ બરાબર. એટલે બુદ્ધિ જો આગળ બેઠો છે એ તરત લગામને ખેંચશે. લગામને ખેંચશે ને એટલે બધી ઇન્દ્રિયોના ઘોડાઓ છે ને એ બધા યોગ્ય દિશામાં ચાલશે. આત્મા તરત કહેશે ભાઈ જવાનું છે ગોલોક વૃંદાવન ધામમાં, તું કઈ બાજુ લઈ જશ? ત્યાં બધા ભોગો ભોગવવામાં ક્યાં મને તું આમાં મારે હવે અહીંયા કઈ જન્મ નથી લેવાના 84 લાખ યોનિઓમાં. તરત આત્મા બુદ્ધિને કહેશે, અને બુદ્ધિ તરફ લગામ ખેંચશે, અને એ ઘોડા પછી ગોલોક વૃંદાવન ધામ તરફ દોડશે. તો ભગવાન અહીંયા કામ જે છે એને કઈ રીતના એનું દમન કરવાનું એ આપણને કહે છે કે તમે આત્માને મજબૂત કરો ને, બીજું કઈ કરવાની જરૂર નથી, બાકી કઈ ચિંતા કરવાની જરૂર નથી. બરાબર. તો આ જે આખા અધ્યાયનો સારાંશ. બરાબર. પહેલો પ્રશ્ન અર્જુન કહે છે ભગવાન જ્ઞાન યોગમાં આગળ વધવું કે કર્મયોગમાં? ભગવાન કહે છે કે તું જ્ઞાન યોગ સાથે કર્મયોગમાં આગળ વધ ને, એટલે ભક્તિ થઈ જશે. હું તને કહું છું એ જ્ઞાન છે, તું કરે છે કર્મ છે, એ બંનેનું કોમ્બિનેશન કરીને તું કર્મ કર ને. બરાબર. આ જરૂરી છે. બરાબર. પછી નિષ્કામ કર્મયોગ ભગવાન આપે છે, પછી કર્મકાંડ થી કર્મ યોગ તરફ લઈ જાય છે. ભગવાન પોતાનું એક્ઝામ્પલ આપે છે, જનક રાજાનું ઉદાહરણ આપે છે, અને સૌથી મહાન શત્રુ કામની ચર્ચા ભગવાન આપે સાથે કરે છે. તો આખા અધ્યાયમાંથી આપણે શીખવાનું એ છે કે જ્યારે સમય મળે ત્યારે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો અને તમે બધા ખુશ રહો. આ સાથે આ ત્રીજો કર્મયોગ નામનો અધ્યાય અહીં હું પૂર્ણ કરું છું. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળો છો, મને ખૂબ આનંદ થાય છે. તમારી 13 મિનિટ મેં વધારે લીધી છે, એના માટે હું ક્ષમા પ્રાર્થી છું. થેન્ક યુ.